કરી દઈએ આપણે. હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે મળી રહ્યા છીએ લેવલ 2 ની ચર્ચાઓ કરવા માટે, જેમાં આપણે 9મો અધ્યાય અને એનો વિભાગ બીજાની ચર્ચાઓ કરવા માટે આજે આપણે એકત્રિત થયા છીએ. ચર્ચાઓની શરૂઆત કરતા પહેલા આપણે શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કરી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, વેલકમ. અરે અધ્યાય દર્શન 9 થાય છે. આપણે પરમ ગૃહ જ્ઞાન, મને પરમ ગુહ્ય જ્ઞાન, ગૃહ ગુહ્ય જ્ઞાન, ગૃહ નહીં ગુહ્ય જ્ઞાન, સિક્રેટ નોલેજ. અચ્છા, ગૃહ જ્ઞાન, સોરી, ગુપ્ત સિક્રેટ કોન્ફિડેન્શિયલ Okay. નોલેજ, મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ. પ્રભુપાદ નામ આપ્યું છે, મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ છે. ઓકે, બરાબર મને છે. કંઈ ખ્યાલ નતો એટલે મેં પૂછી લીધું. ઓકે ઓકે, કઈ વાંધો નહીં. શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ અને આ જે પરમ ગુહ્ય જ્ઞાન છે આપણને સમજાઈ જાય. તમારું માઇક બધાનું મ્યુટ કરી દેજો, જેનું જેનું ચાલુ છે, બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે. શરૂઆત કરીએ આપણે. શ્રી શ્રી રાધા ગોવિંદજીને વંદન કરીએ, મંગલાચરણથી શરૂઆત કરીશું. તમને બધાને હવે તો ખબર છે મંગલાચરણનું શું મહત્વ છે. બધા પાર્ટિસિપન્ટ બે હાથ જોડી અને ભગવાન શ્રી કૃષ્ણ, શ્રીમતી રાધિકા રાની, ગુરુ મહારાજ, ષડ ગોસ્વામી ગણ ને ખૂબ જ આદ્ર ભાવે પ્રાર્થના કરવી જોઈએ. ભગવદ ગીતા સમજાય છે, સરળ નથી એટલું, બરાબર ને? શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્ર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગે શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું. હરે કૃષ્ણ. મધુસૂદન પ્રભુ, હમણાં જે કઈ પાર્ટિસિપન્ટ જોઈન થયા છે બધાનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું લેવલ 2 ની ચર્ચાઓ કરવા માટે. કંચન માતાજી, હિરલ પાઠકજી, વિજયા ઝાલાજી, અમરસિંહ બિહોલાજી. અચ્છા, તમારા પપ્પાના એકાઉન્ટ માંથી તમે? અચ્છા, દિગ્નેશ ત્રિવેદીજી. નામ તો અમરસિંહ બિહોલાજી આવે છે. તમારા ફાધર નું નામ છે ને દિગ્નેશ? નહીં પ્રભુજી, લેપટોપ ઉપર જોઈન કરી છે આજે મેં. લેપટોપ ઉપર જોઈન કર્યું. ઓકે, નવું જોઈન આમાં તો કર્યું. અચ્છા, મોબાઈલમાં અલગ નામ છે, બાપુશ્રી અમરસિંહજી. ઓકે, પણ આમાં વિડિયો તો દિગ્નેશજી નો જ મને દેખાય છે. એવું કેમ છે? એવું છે, તમારો મને વિડિયો ખબર, લેપટોપમાં પહેરવેલો છું હું, ખ્યાલ નથી આવતો. અચ્છા, કઈ વાંધો નહીં. વિડીયોમાં દિગ્નેશ ત્રિવેદીજી નું જુદું એકાઉન્ટ છે, એમાં એનો વિડીયો બતાય છે, તમારામાં એનું પિક્ચર દેખાય છે. ઓકે, તો 8મો અધ્યાય આપણે રીકેપ ગઈકાલે કરી લીધો છે. ફરીથી હું રીકેપમાં નથી જતો. આપણે 9મા અધ્યાયમાં પણ આપણે 15 શ્લોકની ચર્ચાઓ ઓલરેડી પૂર્ણ કરી લીધી છે. તો આપણે તમારી સામે બધી સ્લાઇડ હું રન કરું છું. 9મો અધ્યાયનું આપણે કનેક્શન જોયું હતું, બરાબર છે. 8મો અધ્યાય એક સાઇડની ચર્ચાઓ તરીકે આપણે ગઈકાલે જોયું. 7મો અધ્યાય 9મા અધ્યાય વચ્ચે ડાયરેક્ટ સંબંધ છે. અનન્ય ભક્તિની શરૂઆત
7મા અધ્યાયથી જ ભગવાન આપણને સમજાવે છે. અને આ 9મો અધ્યાય સમજવા માટેની લાયકાત આપણે જોઈ હતી. સૌથી ઇમ્પોર્ટન્ટ શબ્દ આપણે જોયો તો અનસૂય વે, ઈર્ષા નથી કરતા. હા, ઈર્ષાના કારણે આપણે બધા અહીંયા છીએ, હેરાન થઈએ છીએ. આના ઉપર આપણે ગઈકાલે ચર્ચા કરી. પરમ ગોપનીય જ્ઞાન, બરાબર. 3 પ્રકારના જ્ઞાન, ગુહ્ય જ્ઞાન, ગુહ્યતર અને ગુહ્યતમ. તો અહીંયા જે 9મા અધ્યાયમાં છે કેવું જ્ઞાન છે? ગુહ્યતમ, મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ છે, બરાબર. એની અહીંયા વાત છે. મેળવવાની લાયકાત, મેળવવાનું સાધન અને ફાયદો શું છે? તો કે ભૌતિક અસ્તિત્વની દરેક મુશ્કેલીમાંથી બહાર નીકળી જાય. નવધા ભક્તિની ચર્ચાઓ આપણે ગઈકાલે કરેલી. એવું આપણે લેવલ 1માં પણ આની ચર્ચા કરતા હોય. પછી કેવું જ્ઞાન છે એની આપણે ચર્ચા કરી. રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમિદમ ઉત્તમમ પ્રત્યક્ષાવગમ ધર્મ્યમ, બરાબર. તો એના વિશે આપણે કાલે ડિટેલમાં જોયું. જ્ઞાન, પાપનું બીજ, આપણે 4 તબક્કા જોયા પાપના, અને 4 તબક્કાને શુદ્ધ કરે ભગવાનનું નામ છે. પરમ ગોપનીય છે, સુખમ છે, અવ્યય છે. 3જા શ્લોકમાં આપણે જોયું કે હવે જેની શ્રદ્ધા નથી એ લોકોની ગતિ શું થાય છે? ફરીથી જન્મ મરણના માર્ગે પાછા ફરે છે વારંવાર. 3 પ્રકારના કૃષ્ણ ભાવનામૃતના ભક્તોની આપણે ચર્ચા કરી. 3જા સ્તરના, 2જા સ્તરના, 1લા સ્તરના. 3જા સ્તરમાં સ્વાર્થ છે, 2જા સ્તરની અંદર જ્ઞાન નથી, 1લા સ્તરની અંદર જ્ઞાન સંપૂર્ણ છે, કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નથી, બરાબર છે. તો 3 પ્રકારના ભક્તોને આપણે ગઈકાલે ચર્ચા. અને અહીંથી અચિંત્ય ભેદાભેદ તત્વ ભગવાન છે, બરાબર. આ જગતની અંદર ભગવાનનો શું સંબંધ છે જગત સાથે, એની આપણે ચર્ચા કરી છે. આ બધા શ્લોકો જે છે, બરાબર. ભગવાન બધું કરે છે છતાં પણ ભગવાન કેવા છે? અલિપ્ત છે. પછી આપણે મિની પ્રલય, મહાપ્રલય, ભગવાનમાંથી જ બધું ઉત્પન્ન થાય છે, ભગવાનની ઈચ્છાથી વારંવાર પ્રગટ થાય. આના અનુસંધાને એક નાની એવી રીલ્સ મેં તમને ગઈકાલે બતાવી હતી, બરાબર. આપણું પૃથ્વીથી લઈને આપણે આપણી ગેલેક્સીની બહારથી આપણે અલગ અલગ બ્રહ્માંડોની સફર કરીને છેક મહાવિષ્ણુજી સુધી આપણે ગઈકાલે ગયા હતા, બરાબર. સરસ મજાની નાની એવી રીલ્સ હતી, એ આપણે ગઈકાલે જોઈ હતી. અને આ ભગવાન એમ કે છે કે આ બધું કરીને મને એવું નથી કે મને કર્મનું બંધન થાય છે, નહીં, હું વિરક્ત છું, બરાબર. તો આ રીતના જોયું આપણે. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ નું ખંડન જોયું ગઈકાલે, સાયન્ટિસ્ટોનું ખંડન જોયું ગઈકાલે, બરાબર. અને ભગવાન કહે છે કે આ જે મયાધ્યક્ષ છે એને પ્રકૃતિ છે ભગવાનની દેખરેખ હેઠળ કામ કરે છે. દરેક ચર અને અચર જીવની આપણે ગઈકાલે વ્યાખ્યા જોઈ. મૂર્ખ માણસો છે, ભગવાન જયારે મનુષ્ય રૂપે અવતરે તે એવું માને છે ભગવાન છે સામાન્ય મનુષ્ય છે, અને શું કરે છે તો કે અવજાનંતી કરે છે. આપણે ગઈકાલે જોયું ને, અજાનંતી, જાનંતી અને અવજાનંતી. અજાણતી છે તો વાંધો નહીં, નથી જાણતા તો કઈ વાંધો નહીં, કોરી પાટી છે, લખી શકાય છે. જાનંતી છે તો બેસ્ટ, તત્વત કૃષ્ણને જાણો છો સૌથી બેસ્ટ. અવજાનંતીમાં બહુ મોટો પ્રોબ્લેમ છે, બરાબર. આપણે ગઈકાલે ભણી ગયા ને, હાર્મોનિયમ શીખવા જાય છે, 400 રૂપિયા ફી છે, કાં તો કે બીજી જગ્યાએ શીખીને આવ્યા છે, બિલકુલ નથી આવડતું તો કે 200 રૂપિયા ફી છે. આ એના જેવી વસ્તુ છે. પછી હવે આવી રીતના જે લોકો મોહગ્રસ્ત થયેલા છે, જે ભગવાનને ભગવાન નથી માનતા, તો એનું બધું વ્યર્થ જાય. એની બધી આશાઓ, બધા કર્મો, દાન, યજ્ઞ, તપ, તપસ્યાઓ, વેદોનું જ્ઞાન, બધું જ. અને સરવાળે એ નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષિત થઈ જતા હોય છે, બરાબર. ગેરફાયદો છે ભગવાનને ના જાણવાનો. મહાત્માની વ્યાખ્યા જોઈએ. આપણે બધાને મહાત્માનું બિરુદ તો આપી દેતા હોય, પણ ભગવાન ભગવદ ગીતામાં કહે છે કે હુ ઇઝ એકચ્યુઅલી મહાત્મા કોને? જે દેવી પ્રકૃતિના આશ્રયમાં હોય, જે ભજનથી અનન્ય મનુષ્ય હોય, ભગવાનની ભક્તિ અનન્ય મનથી કરતા હોય, દેટ ઇઝ મહાત્મા, બરાબર. અને 9.14 મેં તમને કીધું હતું કે આ ભગવદ ગીતાનો ઓલમોસ્ટ સેન્ટરનો શ્લોક છે. હરે કૃષ્ણ આપણું જે આંદોલન છે, બરાબર, એને દર્શાવતો આ શ્લોક છે. આ બીજ શ્લોક કહી શકાય. અને આ શ્લોક એક વખત બરાબર રીતના સમજાઈ જાય, આજ આપણી મુવમેન્ટ છે. સતતમ કીર્તયંતો મામ. કોઈ એમ કે છે ક્યાં કીધું છે જપ કરવાનું સતત? 16 માળાનું ક્યાં કીધું છે? 16 માળાનું નહીં, સતત કીધું છે. દ્રઢ નિર્ણય થઈને કીધું છે. નમસ્કાર કરવાનું કહ્યું છે, પૂજા કરવાનું કીધું છે. ઘણા બધા એમ કે ને ભગવાન ક્યાં કીધું? ભગવાન તો બધે છે, પૂજા કરવાની જરૂર ક્યાં છે? ભગવાન તો બધે છે, પણ ભગવાન કે છે મને નમસ્કાર કરો, મને પૂજા કરો, મારું કીર્તન કરો. તો એના માટે ભગવાનનું એક સ્વરૂપ જોઈએ, ભગવાનનું એક નામ જોઈએ, જે છે એનું નામ છે કૃષ્ણ. નિરાકાર નથી. નિરાકાર હોય તો થઈ ના શકે ને આ બધું. તો આ જોયું આપણે. પછી આપણે જોયું કે અમુક માણસો આટલું બધું સમજાવવા છતાં જ્ઞાન માર્ગ ઉપર આગળ ચાલતા હોય છે. વેદો વાંચીને શું તો કે ભગવાન કેવા છે તો કે નિરાકાર છે, અદ્વૈતવાદી. અથવા અમુક એવા છે કેવા અનેક રૂપો, પોતાની રીતના મનોકલ્પિત એકાદું રૂપ
આપણે ગઈકાલે જોયું હતું ને, ઘણા બધા સંપ્રદાય છે પોતાના ભગવાન બનાવી દીધા છે. પૂર્ણ પુરુષોત્તમ અમારા જુદા છે, શાસ્ત્રોમાં કંઈક બીજું છે, પોતાના જુદા છે. એને સાબિત કરવા માટે બહુ મથામણ પણ એ લોકો કરતા હોય છે. ઇવન શાસ્ત્રોમાં છંછેડવાની પણ કોશિશ બહુ બધી ચાલી રહી. તમે એની પાસે રેફરન્સ માંગો તો આપે પણ ખરા, પણ તમે ખરેખર શ્લોકનું કોઈ ભક્ત પાસે ટ્રાન્સલેશન સાંભળો તો તમને ખબર પડે કે શ્લોક શું કહેવા માંગે છે. એટલે બહુ બધી છેડછાડ કરીને પ્રયત્ન કરતા હોય આવા એક છે. અને ત્રીજું વિરાટ રૂપને ભજવા વાળા છે. બરાબર. તો આ સાથે આપણે ગઈકાલનું સેશન આપણે ત્યાં પૂર્ણ કર્યું હતું. 7 મિનિટમાં તમને રિકેપ આપી દીધું છે આખું 1.5 કલાકનું. હવે આપણે અહીંથી શરૂઆત આગળ કરવા જઈ રહ્યા છે 16મા શ્લોકથી. 16મા શ્લોકની અંદર ભગવાને કીધું તો ખરી કે અનન્ય ભક્તિ કરો, અને ભગવાને 9.14 માં એ પણ કીધું સતતમ કીર્તયમ તો બહુ સરળ છે. પણ છતાં અમુક માણસો છે શું કરે, કર્મકાંડમાં આગળ વધતા હોય, યજ્ઞમાં આગળ વધતા હોય, અમુક અલગ અલગ વેદોક્ત વિધિમાં આગળ વધતા હોય, અમુક મંત્ર ઘોષમાં આગળ વધતા હોય. બરાબર ને? તો ભગવાન એમ કહે છે કે કર્મકાંડ તો હું છું, હું જ યજ્ઞ છું, પિતૃ તર્પણ પણ હું છું, ઔષધિ તેમજ દિવ્ય મંત્ર ઘોષ પણ હું છું, હું જ ઘી છું, અગ્નિ પણ હું છું, આહુતિ. તો ઘણા બધા લોકો છે એ ભગવાન પાસે જવા માટે આવી અલગ પ્રોસેસ અપનાવતા હોય છે. કઈ વાંધો નહીં, ભગવાન અલગ પ્રોસેસ જે અપનાવે છે તો એ બધી પ્રોસેસ પણ ભગવાન પોતે જ છે. ભગવાન કે એટલી ઈચ્છા તો કરો, ઘીએ હું છું, આહુતિ હું છું, યજ્ઞ હું છું, બધું હું છું. આમાં આપણું શું છે? આપણી ખાલી ઈચ્છા છે. આપણી શું છે? માત્ર ઈચ્છા છે. બાકી બધું ભગવાન છે. બરાબર. રસ્તા છે, શું કામ આ રસ્તે જવું જોઈએ? આ બધા જનરલી કર્મકાંડી વાળા. પણ ઘણા બધાને કેવું હોય ખબર છે, તમે કોઈક રિલેટિવ ને એમ કહો કે અમારી ઘરે યજ્ઞ છે, બરાબર, અને અમારી ઘરે આવજો, એટલે રિલેટિવ ના મનમાં શું સાફ હોય કે ના ના, સાહેબ ને ત્યાં યજ્ઞ છે એટલે બહુ બધા બ્રાહ્મણોને બોલાવ્યા છે, બહુ મોટો હવન કુંડ બનાવેલો હશે વચ્ચે, અને બહુ બધા આજુબાજુમાં બ્રાહ્મણો બેઠા છે ને ઓમ સ્વાહા ઓમ સ્વાહા ઓમ સ્વાહા, એ ધુમાડાના ગોટે ગોટા છે ને એ આખું બધાની બળતી છે ને, આવો યજ્ઞ હોય તો આને યજ્ઞ કેવાય. આપણે તો એમ કઈક ના માળા લઈને બેસવાનું, આ યજ્ઞ છે તો માણસોને ગળે ના ઉતરે. ભગવાન એમ કીધું છે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. પણ આપણે તો કેમ આમ મોટો બધો યજ્ઞ બનાવ્યો હોય, માણસોને ઇન્વાઇટ કર્યા હોય તો એમ લાગે આમ યજ્ઞ મંત્ર ઘોષતા સ્વસ્તિના ઇન્દ્ર રજજવા કઈ વેદોના કઈ ના કઈ મંત્રો હાલતા હોય તેમ લાગે ઓહ આ યજ્ઞ, આ બરાબર છે, આ યજ્ઞ. ને માળા લઈને બેસે, આને થોડો યજ્ઞ કહેવાય. ભગવાન એમ કે છે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. આ બધું તમે કરો, આ બધું હું જ છું, કર્મકાંડ. પણ આ બધું કેવું છે? ઇનડાયરેક્ટ છે. આ બધું ઇનડાયરેક્ટ છે. શું કામ ઇનડાયરેક્ટ છે? તો કે ભાઈ કર્મકાંડ કરીએ ને એની અંદર સ્વાર્થ છે, જ્ઞાનકાંડ કરીએ ને એની અંદર સ્વાર્થ છે. વેદોના મુખ્ય 3 વિભાગો તમને બધાને ખબર છે. કયા 3 વિભાગો છે? આમ તમે વારંવાર કીધું છે એટલે તમે બોલો. વેદોમાં મુખ્ય 3 વિભાગો આપેલા છે. બોલો બોલો, જેવું આવડે એવું બોલો. અહીંયા ક્યાં આપણે એક્ઝામ દેવાની છે? યજુર્વેદ, ઋગ્વેદ, સામવેદ. એ તો 4 પ્રકારના વેદો, પણ વેદોની અંદર જે જ્ઞાન આપેલું છે ને, ના એ પણ સાચો જવાબ છે. પણ જે વેદોમાં જે કઈ આપેલું છે ને એને 3 વિભાગમાં વિભાજિત કરેલું છે. પ્રભુજી જ્ઞાનકાંડ, હા બોલો નૈયા માતાજી. હા, જ્ઞાનકાંડ, કર્મકાંડ અને ઉપાસના કાંડ. ઉપાસના કાંડ. મુખ્યત્વે વેદોમાં 3 વસ્તુ છે. એક તો જ્ઞાન કાંડ છે, જે વાંચીને માણસ છે અલ્ટિમેટ ટ્રુથ નિરાકાર સુધી પહોંચી શકે. બીજું કર્મકાંડ છે. કર્મકાંડ ની અંદર અલગ અલગ વેદોનું વર્ણન છે, સોરી યજ્ઞોનું વર્ણન છે, કે આ યજ્ઞ કરશો સ્વર્ગ પ્રાપ્તિ થાય, આ યજ્ઞ કરશો અપ્સરાઓ પ્રાપ્ત થાય, આ યજ્ઞ કરશો સારું ઘર પ્રાપ્ત થાય, સારી પત્ની પ્રાપ્ત થાય, આ મળે તે મળે ફલાણું ઢીકણું, મતલબ સ્વાર્થ છે. અને ત્રીજો ઉપાસના કાંડ છે, ભગવાનની ભક્તિ કરવાનો પણ એક છે. આ બધું આપ્યું ને કોને આપ્યું? વેદવ્યાસજી. જો 4 વેદો આપ્યા, 17 પુરાણો આપ્યા. આ બધું આપી અને વેદવ્યાસજી છે ને એ અજ્ઞાનના સાગરમાં ગરકાવ થઈ રહ્યા છે. વેદવ્યાસજી બરાબર ખૂબ જ મૂંઝાઈ જાય છે. નારદજી આવીને ઠપકો આપે છે. નારદજી આવીને વેદવ્યાસજીને ઠપકો આપે છે કે ઓલરેડી આ બધા ભોગોમાં લિપ્ત છે માણસો. તમે આ બધું જે જ્ઞાન આપ્યું એને તમે ઉલટાના વધારે એમાં ગોટાળે ચડાવવાનું જ્ઞાન તમે આપી દીધું કે આ યજ્ઞ કરો આ પ્રાપ્ત થાય, આ યજ્ઞ કરો આ પ્રાપ્ત થાય. આમાં ભગવાનનું જ્ઞાન ક્યાં છે? ભગવાનનો મહિમા ક્યાં છે? પ્યોર ડિવોશનલ સર્વિસ ક્યાં છે? પરમહંસોને ગમે એવું જ્ઞાન ક્યાં છે? બરાબર.
નારદજી ઠપકો આપે છે વેદવ્યાસજીને. વેદવ્યાસજી અજ્ઞાનમાં ડૂબતા હોય છે. વેદવ્યાસજી જાય છે એમના ગુરુ મહારાજને ત્યાં. ગુરુ મહારાજ નારદજી કહે છે કે ભગવાનનું જ્ઞાનનો મહિમા આપો. ત્યારે વેદવ્યાસજી શ્રીમદ ભાગવતમ આપે છે. એટલા માટે આપણે બધા વૈષ્ણવો છે એ શ્રીમદ ભગવદ્ ગીતા અને ભાગવતમ નું ખૂબ જ મહત્વ છે. શું કામ ભાગવતમ ને એમ થાય કે ભાઈ શિવ પુરાણ છે, તો એમ તો વિષ્ણુ પુરાણ છે, કુર્મ પુરાણ છે, કેટલા બધા પુરાણો છે, પણ આપણે સૌથી મહત્વ શેને આપીએ છીએ? ભાગવતમ. કારણ કે ભાગવતમ છે વેદોનો સાર છે. અને એ બધી રચના પછી જે વેદવ્યાસજી અજ્ઞાનના સાગરમાં ડૂબી ગયા હતા, મૂંઝાઈ ગયા હતા, બરાબર, એ મૂંઝવણમાંથી નીકળ્યા ક્યારે? ભાગવતમ આપીને. એટલા માટે આપણે ભાગવતમ સવારમાં રોજ પઠન કરીએ છીએ. ભાગવતમ નું ખૂબ મહત્વ છે. ઘણા બધા એમ કે શિવ પુરાણમાં તો એવું લખ્યું છે કે શિવજી ભગવાન છે. બરાબર છે, શિવ પુરાણમાં લખ્યું છે. શિવ પુરાણમાં એવું આવે છે કે શિવજીએ ભગવાન વિષ્ણુને સુદર્શન આપ્યું. આવે છે આ બધું. પણ તમે સમજો 14 મન્વંતર છે. કેટલા છે? 14 મન્વંતર છે. એમાં એક મન્વંતર એવો આવે છે કે જ્યારે સંપૂર્ણ કંટ્રોલ છે શિવજીના હાથમાં આપે છે, સ્વયં વિષ્ણુજી આપે છે સંપૂર્ણ કંટ્રોલ. તો એ સમયના મન્વંતરની અંદર જે કઈ લીલાઓ થાય છે શિવજીની અધ્યક્ષતામાં થાય છે. તો એ સમયના જે કઈ ગ્રંથો લખાયેલા છે એ સમયને આધીન ગ્રંથો લખાય. ત્યારે શિવજીને ભગવાન તરીકે આલેખેલા છે. અને ભગવાન શિવજીને કહી શકાય છે, હનુમાનજીને પણ કહી શકાય છે, પણ પરમ ઈશ્વર છે કૃષ્ણ છે. બરાબર, આ આપને ખબર હોય. ઘણા બધા ચર્ચા કરતા હોય શિવ પુરાણમાં તો આમ લખેલું છે, ઓલામાં તો આમ લખેલું છે, પણ અલ્ટિમેટ ટ્રુથ છે એ શ્રીમદ ભાગવતમમાં આવે છે. ભાગવતમનો રેફરન્સ કેમ નથી લેતા? જે શિવ પુરાણ આપીને, જે કુર્મ પુરાણ આપીને, 4 વેદો આપીને વેદવ્યાસજી મૂંઝાઈ જાય છે, ત્યારે તો ભાગવતમ આપે છે. બરાબર ને? તો માણસો આવું બધું કરતા હોય, કર્મકાંડમાં આગળ વધે, યજ્ઞમાં આગળ વધે, ઘણી બધી અલગ અલગ વિધિઓમાં આગળ વધે. ઔષધિ, દિવ્ય મંત્ર ઘોષ, બરાબર. ભગવાન કે બરાબર અલ્ટિમેટલી તો હું છું, અને મને શું ગમે છે તો કે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ. બરાબર. ઔષધિઓની અંદર પણ કૃષ્ણ છે. આયુર્વેદ શાસ્ત્રમાં વર્ણન છે. પહેલાના સમયમાં વૈદ્યો જ્યારે દવા બનાવતા ને, તો દવા ભગવાનને અર્પણ કરે. પેલા પાવડર બનાવે, ભગવાનને કે ભગવાન ચૂર્ણ બનાવી તો દીધું, પણ આ તો એક ચૂર્ણ છે, પાવડર છે, આની અંદર તમે ઔષધિનો ગુણ તો તમે આપશો. ઔષધિનો જે ગુણ છે કોણ આપશે? બાકી જો સેમ મેડિસિન છે, બરાબર, અલગ અલગ માણસોને આપો, અલગ અલગ ઇફેક્ટ આવે છે. બને છે ને, એવું જરૂર નથી એક મેડિસિન બધાની અંદર સેમ ઇફેક્ટ આપશે. બરાબર. જેટલી કૃપા ભગવાનની હશે ને એટલી ઇફેક્ટ થશે મેડિસિન. બરાબર. કારણ કે એમાં ઔષધિ તત્વ એ કૃષ્ણ પોતે છે. બરાબર. દિવ્ય ધ્વનિ, મંત્ર ઘોષ, મેં તમને કીધું એમ ઘણા બધા યજ્ઞ કરે. બરાબર. તો મોટા મોટા મંત્રો, વેદોના મંત્રોચ્ચાર કરતા હોય. ભગવાન કે અલ્ટિમેટલી હું જ છું. બરાબર. અને હરે કૃષ્ણ મહામંત્રની અંદર બધું આવી જાય છે. તો બીજે ક્યાંય ઊંધા આડાવડે જવાની જરૂર નથી. કારણ કે સ્વયં ગૌરાંગ મહાપ્રભુ આવે, ચૈતન્ય મહાપ્રભુ આવે ને ખબર હતી કળિયુગના જીવો છે. બરાબર. આપણે એકચ્યુઅલી જો કળિયુગના જીવો વેદો વાંચવા માટે લાયક નથી. વેદો વાંચવાની જે લાયકાત છે ને એ શુદ્ધ બ્રાહ્મણ હોય એ વાંચી શકે. તો બ્રાહ્મણ એટલે જન્મથી બ્રાહ્મણ નહીં. અહીંયા ગુણ કર્મ વિભાગ હશે. તમે લેવલ 1 બધા કરીને આવ્યા છો કે જે સત્વ ગુણોની અંદર સ્થિત હોય એવો બ્રાહ્મણ છે એ વેદો વાંચવા માટે લાયક છે. હવે અત્યારે એવો બ્રાહ્મણ ગોતવા જાવ જે સત્વગુણમાં સ્થિત હોય, મળવો અઘરો છે ને. ખોટું નહીં લગાડતા, ઘણા બધા બ્રાહ્મણો પણ હોય. પણ કળિયુગનો આ પ્રભાવ છે. સ્વયં ભગવાન એમ કે છે કે કળિયુગની અંદર બધા શુદ્ર છે. કોઈ પણ ક્ષત્રિય નથી, અહીંયા કોઈ બ્રાહ્મણ નથી, કોઈ વૈશ્ય નથી, બધા શુદ્ર છે. તો વેદો વાંચવાની તો કળિયુગમાં આપણી લાયકાત જ નથી. તો શું કરવાનું? એટલે ગૌરાંગ મહાપ્રભુ આવે છે કે તમારાથી કાંઈ નહીં થાય, તમે ખાલી એટલું કરો, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આટલું કરવાથી પરમ પવિત્ર, પરમ શુદ્ધ થઈ શકાય છે ને. યુટ્યુબમાં આપણે જોઈએ છીએ ને ફોરેનર્સ બધા ભગવાનના વૃંદાવનમાં આવીને શરણે થઈ જાય છે. બધું છોડી દે. મોટે મોટી મોટેલો હોય, હોટેલો હોય, અઢળક સંપત્તિઓના માલિક હોય છે. બધું છોડીને ક્યારે થઈ શકે એ બધું? તમારા મારાથી 100 વારનું મકાન નથી છૂટતું. ક્યારે છૂટે? જયારે અભયમ નામનો ગુણ ડેવલપ થાય ત્યારે છૂટે. તો આવી પરમ પવિત્ર. તમે વિચાર કરો કે આપણે બધા ભારતમાં રહી છીએ, છતાં આપણને ગૌરાંગ મહાપ્રભુ પ્રત્યે એટલો પ્રેમ નથી થયો. અને એ બધા ફોરેનર્સ કૃષ્ણને ગૌરાંગ મહાપ્રભુ પ્રત્યે એટલો પ્રેમ થઈ ગયો છે. જે બંગાળમાં જન્મ થયો છે, એ બંગાળી છે, અને ભગવાનનો જે ગુપ્ત અવતાર છે એને એ લોકો બધા ઓળખે. ફોરેનર્સ બધા, ફોરેનના બધા મંદિરો છે, ગૌરાંગ મહાપ્રભુની પૂજા ખૂબ સરસ છે. હમણાં ગૌર પૂર્ણિમા હતી. અને અહીંયા તમે ભારત વાળાને તમે પૂછવો જોઈએ કેટલા ઓળખે ગૌરાંગ મહાપ્રભુને.
ઇવન લેવલ 1 લેવલ 2 વાળા પાર્ટિસિપન્ટ ને હું પૂછું ને તો બધાને નથી ખબર કે હુ ઇઝ ગૌરાંગ મહાપ્રભુ, ચૈતન્ય મહાપ્રભુ કોણ છે. ઘણા બધાને કન્ફ્યુઝન છે. બરાબર. તો આગળ વધીએ તો ભગવાન 17મા શ્લોકની અંદર કહે છે કે પિતાહમસ્ય જગતો માતા ધાતા પિતા. બધું કહી દીધું ને ભગવાને કે આ આખા બ્રહ્માંડનો હું પિતા છું. પિતા શું કરે? પોષણ કરે ને, પાલન પોષણ કરે. કૃષ્ણ કરે છે ને પાલન પોષણ, પિતા છે. પછી માતા, માતા શું કરે? જન્મ દે. તો કૃષ્ણ જન્મ દે છે ને, કૃષ્ણના નાભીમાંથી તો બ્રહ્માજીનો જન્મ થાય અને આપણે બધા એમાંથી જ ઉત્પન્ન થયા. તો જન્મ દેનારા કોણ છે? માતા છે. અને માતા અને પિતા બે ભેગા થઈને શું કરે? બાળકને શું કરે? આશ્રય આપે ને, બાળકને મોટું કરે, પાલે. તો ભગવાન કહે છે આશ્રય દાતા હું છું, આશ્રય આપું છું. પિતામહ પણ હું છું, દાદા પણ. આ તો દાદા પણ થાય ને. આપણે બધા મનુના પુત્રો છીએ. મનુ છે કોના છે? બ્રહ્માજીના પુત્રો છે, બ્રહ્માજીમાં છે. બ્રહ્માજી કોના પુત્ર છે? સ્વયં શ્રી કૃષ્ણ. સ્વયં ગર્ભોદક્ષાય વિષ્ણુના ગર્ભમાંથી, નાભીમાંથી પ્રગટ થાય બ્રહ્માજી. તો એ રીતના દાદા પણ એ છે, માતા પણ એ છે, પિતા પણ એ છે. બરાબર. અને એક બેસ્ટ ફ્રેન્ડ, એક સારા મિત્ર પણ એ છે. કૃષ્ણ બધું જ છે. આપણે બીજે ક્યાંય ગોતવા જવાની જરૂર જ નથી. બધું એનાની અંદર છે. આપણા પતિ પણ એ છે, આપણા સ્વામી પણ એ છે, મિત્ર પણ એ છે. બરાબર. તો ભગવાન કહે છે, અને ભગવાન કહે છે હું જ્ઞાનનો વિષય છું. જ્ઞેય તત્વ હું છું. જાણવા યોગ્ય શું છે? ભગવદ ગીતા વાંચી લઈએ, વેદો વાંચી લઈએ, પુરાણો વાંચી લઈએ, 4 વેદો વાંચી લઈએ, શ્લોકો કંઠસ્થ કરી લઈએ, લેવલ 1 2 3 4 ભક્તિ શાસ્ત્રી કરી લે, ભક્તિ વૈભવ કરી લે. લક્ષ્ય શું છે? અલ્ટિમેટ ગોલ શું છે ભાઈ? તો કે કૃષ્ણ. કૃષ્ણને જાણવા. અને ખાલી જાણવાના નહીં, એને પ્રેમ કરવાનો, એની પ્રેમમય ભક્તિમય સેવામાં જોડાવવું. અલ્ટિમેટ ગોલ છે. તો ભગવાન એમ કે છે યસ, જ્ઞાનનો વિષય હું છું. ભગવાન કેવા છે? વિશુદ્ધ કરતા છે. શું કે છે ભગવાન? પવિત્રમ. જેમ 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 જપ કરતા જાય, બરાબર, એમ એમ જેમ જેમ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કાનમાં પડતો જાય, આ છે ને હવન કુંડ છે. અને અહીંથી આ જે પડે શબ્દ શું છે? આહુતિ છે. જેમ જેમ આહુતિ એમાં પડતી જશે, પડતી જશે. બરાબર. ભગવાન ભગવદ ગીતામાં કહે છે ને વિધુનોતિ સુરીત્સિતામ, કે હું તમારા હૃદયની અંદર જઈ અને ઝાડુ મારું છું. શું કરે છે ભગવાન? આપણા હાર્ટની અંદર જઈને સફાઈ કરે છે. બધી ગંદકી છે ને આપણા હૃદયમાં, કામ ક્રોધ લોભ મોહ મદ મત્સર, સાફ કરે છે. ભગવાન સ્વયં આવું કામ કરે છે. જો આપણા હૃદયમાં જઈને ઝાડુ મારવાનું કામ કરે છે. આપણને એમ થાય નિમ્ન કાર્ય છે. ભગવાન કે હું કરું છું. પછી અને ભગવાન કે છે ઓમકાર હું છું. ઘણા બધા એમ કે ના અમે કૃષ્ણમાં નથી માનતા, અમે તો હિમાલયની ગુફામાં જઈને ઓમ કરશું. તો ભગવાન કે ઓમ તો હું જ છું. અ ઉ અને મ. એટલે અકાર, અકાર શબ્દ 10મા અધ્યાયમાં ભગવાન કે છે હું છું. ઉ ભગવાનની ઉર્જા, શ્રીમતી રાધિકારામ. મ જીવ તત્વો બધા. બરાબર. ઓમ ની અંદર બધું આવી જાય છે. ભગવાન કે હું છું. ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ, આ બધું હું જ છું. કૃષ્ણને જાણી લે તો બીજું કઈ જાણવાની જરૂર હોતી નથી. આનું એક બેસ્ટ એક્ઝામ્પલ તમે મને આપો કે જે કોઈ પણ સ્કૂલ કોલેજમાં કઈ વેદોનું પઠન કરવા ગયા નથી, છતાં એ ભગવાનના પરમ ભક્ત અને મહાન ભક્ત છે. આનું તમારે એક્ઝામ્પલ આપવાનું છે. કોણ છે? પ્રહલાદ મહારાજ. નરસિંહ મહેતા. નરસિંહ મહેતા. નરસિંહ મહેતા. નરસિંહ મહેતા. પછી પ્રહલાદ ગોરકિશોરદાસ બાબાજી મહારાજ. પછી મીરાબાઈ. મીરાબાઈ. પછી હરિદાસ ઠાકુર. શીલા પ્રભુપાદ. હરિદાસ ઠાકોર. શીલા પેલા પ્રભુપાદ. પ્રભુપાદ તો વેલ એજ્યુકેટેડ હતા. સિલ્વર પ્રભુપાદજી નું ઇંગ્લિશ છે ને અંગ્રેજોને શરમાવે એવું હતું. વેલ નરસિંહ મહેતા એજ્યુકેટેડ, કહી બધા શકીએ? વેદો પુરાણ ઉપનિષદો વાંચી લે. નરસિંહ મહેતા. નરસિંહ મહેતા. પછી હું તો બધાના મૂળમાં જવા માંગુ છું. ધ્રુવ મહારાજ. હું તો એ બધાના મૂળમાં જવા માંગુ નહીં, છું. પ્રહલાદ એનાય મહારાજ. મૂળમાં જવા, પ્રહલાદ એનાય મૂળમાં મહારાજ. જવા માંગુ છું. એનાય મૂળમાં જવા માંગુ છું. બ્રહ્માજી. ઓકે, એ તો ભગવાન માંથી જ પ્રગટ થયા. બ્રહ્માજી કઈ વાંધો નહીં. નારદજીને કેમ ભૂલી જાય? નારદજી આપણે હમણાં ભાગવતમમાં ભણ્યા ને, નારદજી. નારદજીનો જે પ્રીવિયસ બર્થ ની વાત કરે છે ત્યારે નારદજી શું કે છે? કોના પુત્ર હોય છે? દાસી પુત્ર હોય છે. દાસી પુત્ર. અને શું કરે છે નારદજી? તો કે એમની ઘરે ચાતુર્માસ કરવા માટે ભક્તિ વેદાંત ઋષિઓ બધા આવેલા હોય છે. બધા ભાગવતમ સવારે એટેન્ડ કરતા હોય તો તમને આ જરીક તમે ફટાફટ કનેક્ટ થઈ શકો. બરાબર. તો મારો કહેવાનો ઉદ્દેશ્ય એ પણ છે કે સવારે ભાગવતમમાં આવો બધા. 7 થી 8 નો ભાગવતમનો સરસ મજાનો ક્લાસ હોય છે. અહીંયા અડધું સમજાવું ને તમને આખું સમજાઈ જશે જો તો ભાગવતમ સાંભળતા હશો તો. તો એ નારદજી છે પ્રીવિયસ બર્થ ની વાત કરે છે.
તો એમ કે છે કે પૂર્વજન્મમાં હું દાસી પુત્ર હતો અને અમારે ત્યાં ઋષિ મુનિઓ આવેલા હતા, ભક્તો આવેલા હતા. ભક્તો આવીને ચાતુર્માસમાં રોકાણા હતા. તો નારદજી શું કરતા હતા? તો કે એમની માતા હતી ને દાસી, એ એની સેવા કરતી હતી ઋષિ મુનિઓની. નારદજી સાથે સાથે સેવા કરવાનો મોકો મળતો, સેવા કરતા હતા. અને એ ઋષિ મુનિઓનું જે વધે ને જમી લીધા પછી એને ઉચ્ચિષ્ટ કહેવાય, ઉચ્ચિષ્ટ. બરાબર. તો નારદજી એની પરમિશન લઈ નારદજી એ ખાતા. ખાલી એ ખાય અને ઋષિ મુનિની સેવા કરતા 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 એટલા પરમ શુદ્ધ થયા કે ભગવાન સાક્ષાત એની સામે પ્રગટ થયા. અને એક્ઝેક્ટ નેક્સ્ટ બર્થ ની અંદર નારદજી છે એ કેવા ભક્ત બની ગયા. કે કોઈ વિઝાની જરૂર નથી. અહીંથી તો અમેરિકા જવું હોય તો વિઝાની જરૂર પડે. નારદજીને તો બીજા બ્રહ્માંડમાં જવામાં વિઝાની જરૂર નથી. ગમે ત્યાં જઈ શકે. ઈચ્છા પડે શિવજીને મળવું છે તો આ કૈલાસ ઉપર ગયા. ઈચ્છા પડે કે નારાયણને મળવું છે તો વૈકુંઠમાં ગયા. ઈચ્છા પડે ક્ષીરસાગરમાં જવું છે, શિરોદક્ષાય વિષ્ણુને મળવા, ત્યાં કૂદી પડે. ગમે ત્યાં કઈ પૂછવાનું તો કે ના, દ્વારકા જવું છે, વૃંદાવન જવું છે, વૈકુંઠ જવું છે, ગોલોક વૃંદાવન. આનાથી મહાન અને શ્રેષ્ઠ ભક્ત બીજું કોઈ છે? બરાબર. એટલે નારદજીની હું વાત કરું છું કે કોઈ યુનિવર્સિટીમાં ભણવા ગયા નથી. બરાબર. કોઈ ગુરુજી પાસે કોઈ જ્ઞાન લીધું નથી ક્યાંય. બરાબર. સાંભળ્યું છે. બરાબર. પણ ટેકનિકલી ક્યાંય ગુરુકુળમાં જઈને ભણેલા એવું નથી. એટલે ભગવાન કહે છે બધું તો હું છું, પિતા છું, માતા છું, આશ્રયદાતા, પિતામાં. જ્ઞાનનો વિષય હું છું, મને જાણી લો, તમારે બીજું કઈ જાણવાની જરૂર નથી. આગળ ભગવાન કહે છે ગતિર્ભરતા પ્રભુ સાક્ષી દિવાસ શરણમ સુરત પ્રભવ પ્રલય સ્થાનમ નિદાનમ બીજમ. હવે કોઈ એમ કે તમે એમ કહો છો કૃષ્ણ છે, ભગવાન છે, તો ભગવાનની અંદર મેઇન ક્વોલિટી હોવી જોઈએ. ભગવાન આ જનરલી આ ભૌતિક વસ્તુ, ભૌતિક માણસો શું માને કે ભગવાન હોય ને તો એમાં ત્રણ વસ્તુ હોવી જોઈએ. શું હોવી જોઈએ? તો કે પાલન કરનાર હોય, સર્જન પણ કરનાર હોય અને વિનાશ કરતા પણ હોવો જોઈએ. તો ભગવાન કે આ ત્રણેય હું છું. આ શ્લોકની અંદર શું કે છે કૃષ્ણ? હું ત્રણેય હું છું. શું કે છે? પ્રભવ, ઉત્પત્તિ કરતા સર્જન કરનાર હું છું. પ્રલય, વિનાશ કરનાર પણ હું છું. અને શરણમ, હું પાલન કરતા પણ હું છું. નિવાસ પણ હું આપું છું તમને બધાને. આવી ગયું ને? ઘણા બધા એમ કે બ્રહ્માજી, શિવજી, વિષ્ણુજી. ભગવાન કે બધું પરમ લક્ષ્ય, ગતિર્ભરતા, પરમ લક્ષ્ય. બરાબર. તમારું લક્ષ્ય શું છે? સ્વામી કોણ છે? તો કે કૃષ્ણ છે. પાલન કરતા કોણ છે? તો કે કૃષ્ણ છે. અને સ્વામી સુધીમાં પહોંચશું કે નહીં આ વાતના સાક્ષી કોણ છે? તો કે ભગવાન કે સાક્ષી હું જ છું. કારણ કે હૃદયમાં પરમાત્મા તરીકે કોણ બેઠું છે? તો ભગવાન કે હું બેઠું છું. હા, શું કરે છે પરમાત્મા તરીકે બેઠા બેઠા ભગવાન હૃદયમાં? બે કામ કરે છે. કયા બે કામ છે? બોલો. ઉપદ્રષ્ટા અનુમંતા. ઉપદ્રષ્ટા અનુમંતાનો અર્થ શું થાય? બોલો. શું શું કરે? જોવે છે અને પરમિશન આપે છે આપણે જે ઈચ્છીએ કરવા. એક તો સાક્ષી પૂરે છે જે કઈ. પરમેનન્ટ સીસીટીવી કેમેરો અહીંયા ઇન્સ્ટોલ કરેલો છે એટલે તમને એવું થાય કે કઈ ખરાબ કામ કરી લઉં અને કોઈ મને જોતું નથી. કરી લઉં નહીં, હું કોઈ વિશે ખરાબ વિચારી લઉં અને કોઈને ખબર નહીં પડે. અરે ભગવાનનો સીસીટીવી કેમેરો તો એટલો બધો સેન્સિટિવ છે કે તમે વિચારો તોય રેકોર્ડ થાય છે. તમે કઈ ક્રિયા કરો તો પતી જ ગયું, પણ તમે વિચારો છો મનમાં તો પણ રેકોર્ડ થાય છે. ભગવાન કે હું સાક્ષી છું. બરાબર. અને ધામ પણ હું છું. જો ભગવાનનું નામ, ભગવાન પોતે, ભગવાનનું રૂપ, ભગવાનની લીલાઓ અને ભગવાનના ધામમાં કોઈ તફાવત નથી. વૃંદાવન જાય ગાડીમાંથી ઉતરીએ ને પેલા દંડવત પ્રણામ થવા જોઈએ. આપણે તો નાના, મેં તો નવા કપડા પહેર્યા છે, ધૂળમાં દંડવત પ્રણામ કરાય? હે, તમે આવો ક્યારે ગિરિ ગોવર્ધનજીની પરિક્રમા કરવા આપણે જઈએ. એક વખત એક વિડીયો પણ વાયરલ છે. એક ફોરેનર, જર્મનના માતાજી હતા, મોટી ઉંમરના, લગભગ 70 એબો એજ, જર્મની આવ્યા હતા. સાડી પહેરેલી જતા હોય છે અને ત્યાં ગોવાળથી દૂધનું કેન ઢોરાઈ જાય છે. દૂધનું કેન ઢોરાઈ જાય છે તો એ માતાજી વળી અને જે ઢોળાઈ ગયેલું દૂધ છે ને એ આ રીતના લઈને પીવે છે. આ તો ગોવર્ધનને અડેલું દૂધ છે. આપણે હોય તો ના, ઇન્ફેક્શન થઈ જાય. પીવાતા હશે કોઈ દી? હે, એ માતાજી રીતસર ત્યાં નીચે બેસી અને ખોબો ભરી ભરીને ધૂળવાળું દૂધ પીવે છે. આ પ્રેમ છે, આરોટે છે ત્યાં આ ગોવર્ધનજી સાથેનો, આ ધામ પ્રત્યેનો પ્રેમ છે. શું કામ? કારણ કે ધામ અને કૃષ્ણમાં તફાવત નથી. ભગવાન કહે છે ધામ તો હું જ છું. બરાબર. આશ્રય સ્થાન હું છું. બધાને આશ્રય આપે છે, બધાને શરણાગતિ આપે છે. અત્યંત પ્રિય મિત્ર છે ભગવાન. જો અહીં કે છે અત્યંત પ્રિય મિત્ર, સર્જન કરનાર, પ્રલય કરનાર, બધાનો આધાર, આશ્રય અને અવિનાશી બીજું છું. એટલે વાસુદેવ સર્વમિતિ. વાસુદેવ છે
બધું છે. 7:19 માં કે છે ને, વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. ખાલી કૃષ્ણને પકડી લીધા ને તો પછી કઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે બધું જ તો ત્યાંથી છે. પછી આપણને ચિંતા થાય કે અમે પેલા આ પૂજા કરતા હતા, ઓલી વિધિ કરતા હતા, ઓલા મંત્રોનો જપ કરતા હતા, હવે બંધ કરી દેશું તો પ્રોબ્લેમ થાય. અરે ઉત્પત્તિ કરતા કૃષ્ણ છે, બધાના સર્જન કરતા કૃષ્ણ. મૂળને પકડી લે તો પછી ચિંતાની જરૂર નથી. ગંતવ્ય સ્થાન જ્યાં જવું છે એ અંતિમ લક્ષ્ય છે, એ કૃષ્ણ છે. ઘણા બધા છે એ કૃષ્ણને અંતિમ લક્ષ્ય ના માને, દેવોને પૂજે તો ક્યાં જાય? સ્વર્ગલોકમાં જાય, ચંદ્રલોકમાં જાય, ઇન્દ્રલોકમાં જાય, પણ ત્યાંથી પાછા આવે. ત્યાંથી પાછા આવે. હમણાં આપણે આગળના શ્લોકમાં જોયું, શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં સમજાવે છે કે તમારી પાસે લિફ્ટ છે તો તમારે પગથિયા શું કામ ચડવા છે? તમારી પાસે શ્રીલ પ્રભુપાદજી આપને લિફ્ટ આપીને ગયા છે. ભગવદ ગીતા એટલી સરળતાથી આપને સમજાવીને ગયા છે એટલે કેટલા બધાને ઈર્ષા પણ થાય છે. તમારા પ્રભુપાદજીએ બધી જગ્યાએ ભક્તિ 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 આપી દીધી છે. પહેલા અધ્યાયના પહેલા શ્લોક થી લઈને છેલ્લા શ્લોક થી ભક્તિ. કર્મયોગ હોય તોય ભક્તિ, જ્ઞાન યોગ હોય તોય ભક્તિ. શ્લોકની અંદર ક્યાંય ભક્તિ નથી તો ભાવાર્થમાં ભક્તિ. અરે સાર ભક્તિ છે, કરવાની છે ભક્તિ. અલ્ટિમેટ ગોલ છે, અલ્ટિમેટ જે ટ્રુથ છે એ ભક્તિ છે. બરાબર, એટલા માટે પ્રભુપાદજી બધી જગ્યાએ ભક્તિ આપે છે. આગળ વધીએ તો ભગવાન આગળના શ્લોકમાં કે છે, હે અર્જુન, હું ઉષ્ણતા આપું છું, હું જ વરસાદને રોકી રાખું છું. બરાબર, આપણને એમ થાય કે વરસાદ છે ઇન્દ્ર આપે છે. આપણને ગોવર્ધન લીલા યાદ આવે ને, નંદ મહારાજ એમ કહેતા, નહીં ઇન્દ્રને તો યજ્ઞ કરવો પડે ભાઈ, કારણ કે પરંપરા ચાલી આવે. કાં તો કે ઇન્દ્ર વરસાદ આપે. નાના એવા કૃષ્ણ છે, આ લીલા તમે સાંભળો તો બહુ મજા આવે. નાના એવા કૃષ્ણ ને બલરામજી, આ બધા મોટા ગોપ બાળો કહેવાય, મોટા મોટા હોય ને એને ગોપ બાળો કહેવાય, ગોપાઓ. એ બધા ચર્ચા કરતા હતા અને કૃષ્ણજી વચ્ચે જાય છે. નહીં કે ભાઈ આ ઇન્દ્રની પૂજા કરવી એ કે કઈ જરૂરી નથી, એ તો એનું કામ છે, એની ડ્યુટી છે, કે એ વરસાદ કરે છે તેમાં કઈ નવાઈ નથી. એમ આપણે ખરેખર પૂજા કરવી હોય તો કોની કરવી જોઈએ? તો ગોવર્ધનજી. હવે એમ તો ના કહી શકે હું જ નારાયણ છું, મારી પૂજા કર, તો બધાને ખબર પડી જાય કે ભગવાન છે. બરાબર, તો ગોવર્ધન, અને ગોવર્ધન ની અંદર ભગવાન પ્રવેશ કરીને એ જ ખાય છે. બરાબર, બધું જેટલું લઈ આવે છે બધું ખાઈ જાય છે, કેટલો ભોગ લગાડે બધું પોતે ખાઈ જાય છે ગિરી ગોવર્ધનજી. મુખ પણ છે, તમે દર્શન કરવા જાઓ તો મુખારવિંદ છે, ને મુખારવિંદ કહેવાય. ભગવાન ત્યાંથી બધું ખાઈ જાય, જેટલો ભોગ લગાડો બધું ખાઈ જાય છે. બરાબર, ત્યારે બધાને એમ થાય છે કે ના ના ગોવર્ધન તો સાક્ષાત ખાય છે. બરાબર, પછી ઇન્દ્ર ખુદ કોપાયમાન થાય છે, ઇન્દ્રને ઘમંડ આવી જાય છે. બરાબર, ભગવાન એનો ઘમંડ તોડી નાખે છે. તો વરસાદ કોણ આપે છે? એ બધી શક્તિઓ કોણ આપે છે? સૂર્યને ઉષ્ણતા પ્રદાન કરવાની શક્તિ આપી છે, કોને આપી છે? કૃષ્ણ આપી રહ્યા છે. વરસાદ મોકલે છે અને રોકી રાખે છે, કોણ? કૃષ્ણ. અમરત્વ કોણ આપે છે? બધા બ્રહ્માજીની ઉપાસના કરતા હોય, રાવણ ને હિરણ્યકશિપુ, કાં તો કે અમર બનવું છે. બ્રહ્માજી ક્યારે ભાઈ હું અમર નથી, મારું એક આયુષ્ય ફિક્સ છે, હું અમર નથી, મારી એક એક્સપાયરી ડેટ છે, શાસ્ત્રમાં લખેલી છે. બ્રહ્માજી કહે છે તો અમરત્વ કોણ પ્રદાન કરે? જે પોતે અમરત્વ હોય, જે પોતે અમર હોય. કરોડપતિ કોણ બનાવી શકે? પોતે કરોડપતિ હોય એ બીજાને કરોડપતિ બનાવી શકે, અથવા તો પોતે અબજોપતિ હોય તો બીજાને કરોડપતિ બનાવી શકાય. બરાબર, બ્રહ્માજી કે હું એ અમર નથી, તમને ક્યાંથી અમર બનાવું? બીજું કઈક માગો. બરાબર છે, તો ભગવાન કે હું શ્રીરામ છે, હનુમાનજીને ચિરંજીવીનું વરદાન આપે છે. શ્રીરામ શું કે છે હનુમાનજીને? કે જ્યાં જ્યાં મારી કથાઓ હશે તો હનુમાનજી ત્યાં હંમેશા બિરાજમાન હોય. તો જ્યાં જ્યાં રામાયણ ચાલતી હોય, જ્યાં જ્યાં કૃષ્ણ કથા ચાલતી હોય, જ્યાં જ્યાં શ્રીમદ ભાગવતમ, શ્રીમદ ભગવદ ગીતાની કથાઓ ચાલતી હોય, હંમેશા ત્યાં નારદ હાજર હોય, હંમેશા ત્યાં હનુમાનજી સૂક્ષ્મ સ્વરૂપે હાજર હોય ને હોય. આપણા ક્લાસની અંદર પણ હનુમાનજી હાજર હોય ને હોય. જ્યાં જ્યાં કૃષ્ણનું શુદ્ધ હૃદયથી, શુદ્ધ મનથી એનું નામ લેવાતું હોય ત્યાં હનુમાનજી હંમેશા હાજર હોય છે, કારણ કે ચિરંજીવી છે. હનુમાનજી અત્યારે પણ છે, તમને બધાને ખબર છે ને, ઘણા બધાને ચિરંજીવીને વરદાન આપેલા છે, એમાંથી હનુમાનજી પણ એક છે, અત્યારે પણ હાજર છે. એમાં વેદવ્યાસજી પણ છે. વેદવ્યાસજી 1000 વર્ષ પહેલા, 1000 વર્ષ પહેલા મધ્વાચાર્ય, આઈ થિંક 1100-1200 વર્ષ પહેલા મધ્વાચાર્ય છે, ગયા હતા ને. બરાબર, મધ્વાચાર્ય મળ્યા હતા વેદવ્યાસજીને સાક્ષાત, એમની પાસેથી જ જ્ઞાન લે છે. વેદવ્યાસજી અત્યારે પણ છે, પણ એને જોવા માટે, મળવા માટે એક દિવ્ય દ્રષ્ટિની જરૂર પડે, જ્ઞાન ચક્ષુની જરૂર પડે. બરાબર, તો અમરત્વ છે. અમરત્વ કોના માટે અમરત્વ છે? તો કે ભક્તો માટે. ભગવાન એમ કે છે કે મારા ભક્તોને મારા ધામમાં લઈ જાઉં છું ને એને અમર કરી દઉં છું. અને હા, હું સાક્ષાત મૃત્યુ પણ છું. કોના માટે? નાસ્તિકો માટે હું મૃત્યુ છું. વારંવાર એને જન્મ મૃત્યુના સંસારમાં ડુબાડી દઉં છું. ભગવાન કે મૃત્યુ પણ હું જ છું. ઘણા બધા એમ કે ભગવાનના દર્શન નથી શકતા. થાશે, ભક્તિ નહીં કરો તો એક દી મૃત્યુ સ્વરૂપે જરૂર થવાના છે. મૃત્યુ પણ એ કૃષ્ણ જ છે. બરાબર ને? અને ચેતન તત્વ અને જળ તત્વ
બંને મારામાં છે. આપણે ગઈકાલે જોયું હતું ને, ચર અને અચર એના જેવું જ છે, ચેતન અને જડ. બરાબર, બધું કેમાં છે? કૃષ્ણમાં છે. બરાબર, આગળ વધીએ. હવે અહીંયા ભગવાન કહે છે કે જે મનુષ્યો વેદાધ્યયન કરે છે, સોમરસનું પાન કરે છે, તેઓ સ્વર્ગની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતના મારી પૂજા કરે છે, પાપ કર્મમાંથી મુક્ત થાય છે, પુણ્યમય સ્વર્ગીય ઇન્દ્રલોકમાં જન્મ લે અને દેવો જેવો આનંદ ભોગવે. અહીંયા જે વેદાંતિઓ છે ને, જે વેદો વાંચવા વાળા છે, અહીંયા એની વાત છે. ઘણા બધા વેદોમાં ખોવાઈ ગયા હોય, વેદોમાં એટલા બધા અંદર ઉતરી જાય વેદો વાંચીને, અને એમાંથી એવા એવા શ્લોકો ગોતી આવે, એવા એવા યજ્ઞો ગોતી આવે, પછી એ કરે. અને શું કરે? તો કે શુદ્ધ તો થાય, વેદો વાંચવાથી ધીમે ધીમે પવિત્રતા તો આવે, પુણ્યનું ભાથું ભરાય. પણ પ્રોબ્લેમ શું થાય છે? તો કે એની અંદર એક સ્વાર્થ છે, સ્વર્ગની પ્રાપ્તિ થાય ધીમે ધીમે, બરાબર, પુણ્ય થાય, પાપ. કારણ કે આમાં ભગવાનની ભક્તિ નથી ને, એટલે ભગવાનની ભક્તિ વગર ધામ પ્રાપ્ત નથી થવાનું. શુદ્ધ થશું, બરાબર, તો આગળ જઈ શકાશે, ઉચ્ચ લોક પ્રાપ્ત થાય. ઉચ્ચ લોક એટલે કયો લોક છે? તો કે ઇન્દ્રલોક છે, સ્વર્ગલોક પ્રાપ્ત થાય. અહીંયા જે શબ્દ છે ને, ત્રૈવિદ્યા, પહેલો શબ્દ ત્રૈવિદ્યા, શીલ પ્રભુપાદજી ભાવાર્થમાં સમજાવે છે. ત્રૈવિદ્યા એટલે કે 3 વેદ, સામવેદ, યજુર્વેદ અને ઋગ્વેદ. આના જે જાણકાર હોય, જે બ્રાહ્મણ, 3 વેદ, એને ત્રિવેદી કહેવાય, ત્રિવેદી. અને આ ત્રિવેદી હોય ને, એનું બહુ માન સન્માન હોય, એને ખૂબ આદરથી જોવામાં આવે સમાજની અંદર. પણ દુર્ભાગ્ય એ છે કે ત્રિવેદીને ખબર નથી કે અંતિમ વેદોનો સાર શું છે, અલ્ટિમેટલી વેદોનો સાર શું છે. વેદેસ્ત સર્વેર અહમ એવ વેદ્યો. ભગવાન 15.15 માં કહે છે કે વેદો જાણીને તારે મને જાણવાનું છે. કોને જાણવાનું છે? કૃષ્ણને જાણવાના છે. બરાબર, તો અંતિમ ધ્યેય શું છે? કૃષ્ણ. એટલે અહીંયા જે ત્રિવેદીનું અંતિમ ધ્યેય છે એને ભગવાન ઘોષિત કરે છે. બરાબર, એટલે ભગવાન કે છે ગમે એટલું વેદાધ્યયન કરીએ, ગમે એટલા પુણ્ય કર્મ કરીએ, ગમે એટલા યજ્ઞો કરો, બહુમાં બહુ તો શું થાય? સ્વર્ગમાં જાઓ, ઉચ્ચ લોક તમને પ્રાપ્ત થાય. બરાબર, એટલે અત્યારે તો મોટા ભાગના લોકો જો કે એના માટે નથી કરતા. મોટા ભાગના વેદોનું અધ્યયન કરે શૈક્ષણિક દ્રષ્ટિએ, શૈક્ષણિક દ્રષ્ટિએ વેદોનું અધ્યયન કરે, ખાલી બીજાની સામે શ્લોકો બોલવા માટે જ વેદોનું અધ્યયન હોય. વેદો વાંચીને પોતાનામાં કોઈ શુદ્ધતા આવતી જોવા નથી મળતી. બહુ બધા બ્રાહ્મણો આપણે જોઈએ છીએ, બરાબર. હમણાં લાસ્ટ એક મેરેજમાં મારે જવાનું થયું હતું. બ્રાહ્મણ ત્યાં આવે છે અને લગ્ન વિધિ કરાવે છે, પણ મોઢામાં માવો છે, મોઢામાં તમાકુ છે. હું જોતો હતો, બરાબર. તમે જો વેદોના મંત્રોચ્ચાર તમે કરો, જે પરમ શુદ્ધ મંત્ર છે, એને બોલવા માટે કોઈ શુદ્ધતાની જરૂર નથી. તમને શું લાગે છે? વેદો સ્વયં કે છે, વેદો વાંચવા માટેની એક લાયકાત છે. મોઢામાં પાન માવો ભરેલો છે, તમારું મોઢું એઠું છે, બહુ બધા નિયમો છે. વેદોના મંત્રોનું ઉચ્ચારણ કરવા માટે બહુ બધા નિયમો છે. એટલે ચૈતન્ય મહાપ્રભુ, તમને બધાને પ્રશ્ન થાય કે હરે કૃષ્ણ મહામંત્ર રહ્યો, એની શરૂઆત છે એ હરે રામ થી થાય છે. બરાબર, હરે કૃષ્ણ છે તો હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે. આવી રીતના મંત્ર આપેલો છે યજુર્વેદની અંદર. મહાપ્રભુ આવ્યા તો આ રીતના જ પેલા મંત્ર આપ્યો. તો એ સમયના બધા બ્રાહ્મણો હતા ને, બધા વિરોધ કર્યો કે ભાઈ તમે આ મંત્ર બધા ના આપી શકો. કાં તો કે આ તો વેદોનો મંત્ર છે. મહાપ્રભુ કે કાંઈ વાંધો નહીં. મહાપ્રભુ એ તો ભગવાન સ્વયં હતા, રસ્તા બધા હોય, પાછળનું પદ આગળ લઈ લીધું, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હવે સતત બોલશો તો એનો એ મંત્ર આવી જશે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. પાછું હરે કૃષ્ણ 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 હરે હરે. તો મંત્ર તો સેમ રહ્યો, અને બ્રાહ્મણોને જે દુઃખ થતું હતું એ દુઃખનું સમાધાન પણ થઈ ગયું, અને ફળ તો કે એનું એ પ્રાપ્ત થાય છે. અને વેદો વાંચવા માટે જે શુદ્ધતાની જરૂર પડે છે એ શુદ્ધતાની જરૂર નથી, કારણ કે મંત્રને ઊંધો કરી નાખ્યો છે. બાકી વેદોના મંત્ર વાંચવા માટે શું કરવું પડે? બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવું પડે, તમે પોતે શુદ્ધ હોવા જોઈએ, ચારિત્રથી ચોખ્ખા હોવા જોઈએ, આચમન કરેલું હોવું જોઈએ, સ્નાન કરેલું હોવું જોઈએ, સરસ મજાના આસન ઉપર તમે બેઠા હોવા જોઈએ, આજુબાજુમાં બીજી કોઈ અપવિત્ર વસ્તુ ના હોવી જોઈએ, તમે શરીર મન વાણીથી પવિત્ર હોવા જોઈએ, તો તમે વેદના મંત્રોનું ઉચ્ચારણ કરી શકો. ઘણા બધા એમ કે ને કે અમે ગાયત્રી મંત્રનો માળા કરીએ તો, અમે શિવજીના મંત્રનું, બરાબર, ધારો કે અમે એનું જપ કરીએ તો, પણ એ વેદોના મંત્રો છે, એના માટે શુદ્ધતાની જરૂર પડે. ત્યારે હરે કૃષ્ણ મહામંત્ર વેદોનો મંત્ર છે, એ યજુર્વેદમાં છે, બ્રહ્માંડ પુરાણમાં ઉત્તરકાંડમાં આપેલો છે, ઉત્તરખંડની અંદર જે વેદોનો મંત્ર. પણ મહાપ્રભુ સ્વયં શ્રી કૃષ્ણએ આપીને શું કર્યું આપણને? તો કે પેલા કૃષ્ણ આપી દીધા, પછી રામ. કોઈ તફાવત નથી. કૃષ્ણ રામમાં કોઈ તફાવત છે? તત્વની દ્રષ્ટિએ કોઈ ફેર નથી. એ જ રામ છે, એ જ કૃષ્ણ છે, બધું એકનું એક છે. બરાબર. પણ આપણા જેવા પતિતોને, બરાબર, પાવન કરવા માટે આપણને મંત્ર આપ્યો છે. આગળ કે છે
કે એ રીતે જયારે તેઓ વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવે. કોની વાત કરે છે? આ બધા વેદો વાંચવા વાળાની વાત છે. વેદો વાંચી લે તો શું કરે? વિશાળ ઇન્દ્રિય સુખ ભોગવે, સ્વર્ગમાં રહીએ. પણ એવું છે કે સ્વર્ગમાં ગયા પછી એ હવે મજા આવો ભાઈ, અહીંયા પાર્ટી એન્જોય, હવે અપ્સરાઓ ને એ મદિરા પાન ને મજા મજા મજા, હવે કોઈ દી પાછું જ નહીં આવવાનું, આવું છે? તો ભગવાન કે ના ના, ક્ષીણે પુણ્યે મર્ત્ય લોકમ વિસંતિ. જો અહીંયા છે ને, ક્ષીણે પુણ્યે મર્ત્ય લોકમ વિસંતિ. જેવા પુણ્ય કર્મનું ફળ પૂરું થયું ને ભાઈ, એટલે ત્યાંથી સ્વર્ગમાંથી પાટું મારવાના છે, પાછા ભાગો અહીંથી. ત્યાંય બરાબર આ ચાલે છે બધું, જે અહીંયા ચાલે છે બધું ત્યાં ચાલે છે. જેવું બેલેન્સ પૂરું થયું તો ફરીથી અહીં ફેંકી દેવાના છે. એટલે ભગવાન કહે છે પાછા મૃત્યુ લોકમાં આવે. તો આ રીતે 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે, પણ તોય નિરંતર જન્મ મૃત્યુને જ પ્રાપ્ત કરે. તો ફાયદો શું છે ભાઈ? 3 વેદો ને 100% તમે ફોલો કરી લો, ભગવાનને તમે નથી માનતા તો ફાયદો શું છે? પાછું ત્યાં એક ચગડોળનું એક્ઝામ્પલ સ્વરૂપાજી આપે છે. તમે બધા જન્માષ્ટમીના મેળામાં જતા હોય, બરાબર, ફનફેરમાં જતા હોય, તકેડીમાં ઉપર જાય, નીચે આવે, ઉપર જાય, વચ્ચે રહે, આ ચાલુ ચાલુ. તો આ જ કરીએ છીએ વેદો વાંચીને. અલ્ટિમેટલી તો આ જ થાય છે. તો કરવાનું શું? ભક્તિ કરવાની. આ તો એના જેવી વસ્તુ છે કે પપ્પાએ ક્રેડિટ કાર્ડ આપ્યું છે ને 1 લાખ રૂપિયાનું બેલેન્સ કરાવી દીધું છે. મુંબઈ જાય, ફરવા જાય ને અહીંયા સ્વાઈપ કરવાનું, વાં સ્વાઈપ કરવાનું, આ ખરીદી કરવાનું, ઓલી ખરીદી કરવાનું. પછી એક સમય ઓલો હોય ને દુકાનદાર એમ કે બેલેન્સ પૂરું થઈ ગયું ભાઈ, બેલેન્સ પૂરું થઈ ગયું. પાછું શું કરવું? કાર્ડ લઈને પપ્પા આગળ જાવ, પપ્પા બેલેન્સ પૂરું થઈ ગયું, કરાવી દો. સેમ વસ્તુ છે. અહીંથી બધા એમ કે ને પુણ્યનું ભાથું બાંધવું પડે, પુણ્યનું ભાથું બાંધવું પડે. બાંધો ભાથા તમે, જેટલા તમારે ભાથા બાંધવા એટલા બાંધો, બરાબર. ઘણા બધા મોટા દાનવીર કર્ણ બનવાની કોશિશ કરતા હોય છે, બહુ બધું દાન કરે, પોતાને દાનવીર કર્ણ માને. દાન કરવામાં વાંધો નથી, ભગવદ્ ગીતા વાંચીને દાન કરવાનું છે. યજ્ઞ, દાન અને તપ છોડવાના નથી, ભગવાનનો ડાયરેક્ટ ઓર્ડર છે, ન ત્યાજ્યમ. પણ કરવાનું કઈ રીતના છે ને બહુ મહત્વનું છે. દાન કરો, પણ તમે એવું માની લો કે હું સ્વામી છું, હું કરું છું. નહીં નહીં, તમારું કઈ નથી. જે કઈ છે તમારી પાસે તે કૃષ્ણનું છે. કૃષ્ણને અર્પણ કરો, પછી તમે દાન કરો. આ રીતના દાન થાય. દાન કોઈ એવી રીતના કરવું જોઈએ કે જમણા હાથે દાન થયું હોય તો ડાબા હાથને ખબર ના પડે, આ દાન છે. જયારે આપણે શું કરીએ, ક્યાંક 100 ગ્રામ ઓલી મગની દાળ અને 100 ગ્રામ ચોખાનું જબલું આપ્યું હોય કોઈ ગરીબને, તો સેલ્ફી આપણે એમાં લીધો હોય, પાછું વોટ્સએપમાં આપણે શેર કર્યું હોય, ફેસબુકમાં, હું બહુ મોટો દાનવીર છું. પ્રોબ્લેમ શું થાય છે? ફરીથી આઈને આપણે બધા મૃત્યુ થાય તો આપણે શું લખીએ? સ્વર્ગવાસી લખીએ છીએ ને, સ્વર્ગવાસી ફલાણા ઢીકણા આપણે લખીએ. અમે લખતા હજી લખીએ છીએ એવું નથી, ખબર નથી આપણને. હકીકત આપણે ગોલોકવાસી લખવું જોઈએ, પણ ભક્તિ કરીએ તો બરાબર. સ્વર્ગવાસી આપણને એમ થાય સ્વર્ગમાં ગયા એટલે પરમેનન્ટ સ્વર્ગમાં જ રહેવા મળશે, એવું છે જ નહીં. પાછું અહીંયા આવવું જ પડે. એ ચકેડું પાછું ફરીને આઈને વળી ઉપર નીચે, ઉપર નીચે. એટલે આ જે કઈ કર્મકાંડ વાળા છે ને એના માટે આ 2 શ્લોક લાગુ પડે છે, જે બ્રાહ્મણો કર્મકાંડ હોય. એટલે ઘણા બધા બ્રાહ્મણો છે ભગવદ્ ગીતા નથી ફોલો કરતા. ઘણા બધા બ્રાહ્મણો છે એને ઇસ્કોનનો બહુ વિરોધ હોય છે. શું કામ? કારણ કે ઇસ્કોનની અંદર ભગવાન જેમ કહે છે એમ આપણે જ્ઞાન આપીએ છીએ. ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે ભાઈ 4 મેં વિભાગ તમને આપ્યા છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. જન્મ મુજબ છે નહીં, એ ગુણ કર્મ વિભાગ છે. શાસ્ત્ર બહુ ક્લિયરલી કહે છે ગુણ કર્મ વિભાગ. તમારામાં બ્રાહ્મણની ક્વોલિટી હોય તો તમે બ્રાહ્મણ છો, નહીતર નહીં. એટલા માટે શ્રીલ પ્રભુપાદજી જયારે ફોરેન થી આવ્યા ને, તો એ બધા હિપીઝ ને લઈને આવ્યા હતા, બધા ભૂરિયાઓ ફોરેનર. હવે એ તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર એકેમાં નો આવે ને એવી કેટેગરીમાંથી આવતા હતા બધા શરૂઆતમાં. પણ જેવો ભગવાનનું નામ લીધું અને એટલા પવિત્ર થયા કે બધા ધોતી પહેરવા માંડ્યા, તિલક કરવા માંડ્યા, ગળામાં કંઠી માળા. માંસ, મચ્છી, મદિરા તો ઠીક છે, પણ ડુંગળી લસણ પણ છોડી દીધા. અરે ડુંગળી લસણ તો ઠીક છે, અભક્તોના હાથનું જમવાનું જ બંધ કરી દીધું. હોટેલનું જમવાનું, બીજા કોઈના ઘરનું જમવાનું બંધ. માત્ર કૃષ્ણ પ્રસાદ સિવાય વાત નહીં. આટલા એ શુદ્ધ થયા. શ્રીલ પ્રભુપાદ જે બધાને લઈને આવ્યા, ભારતમાં ઘણા વિરોધ કર્યો એમ કે ભાઈ તમે આ બધાને કેવી રીતના જનોય આપી દીધું. ભગવાન કે છે જનોય આપી શકાય છે. બ્રાહ્મણ કોણ છે? બ્રાહ્મણ છે એ ગુણ કર્મ વિભાગશ છે, જન્મ કર્મ વિભાગશ નથી. એટલે ઘણા બધા બ્રાહ્મણો હોય જે ટ્રેડિશનલ, જે અત્યારના યંગ છે, થોડું શાસ્ત્ર બરાબર વાંચે તો સમજી શકે, બરાબર. પણ જે અમુક ટ્રેડિશનલ રૂઢિચુસ્ત છે એ બધા વિરોધ કરતા હોય કે આવું થોડું હોય કઈ. આ બધા ભૂરિયાઓ એને કંઠી પહેરાવી દીધી છે ને તિલક કરવા માંડ્યા છે, એમ કઈ ભક્ત બનાય? અમે ભક્ત છીએ, અમારા બાપ દાદાઓ ભક્તિ કરતા આવે છે, અમે ભક્ત છીએ, બરાબર. એવું નથી. ગુણ કર્મ વિભાગ છે. હવે આ 22મો શ્લોક છે.
આ 22મો શ્લોક કયા નામે ઓળખાય છે તમારે કહેવાનું છે? કયા નામથી ઓળખાય છે? LIC. LIC શ્લોક. LIC શ્લોક. આમાં છેલ્લો પદ છે યોગ ક્ષેમમ વહામ્યહમ. તમે LIC નું સ્લોગન વાંચ્યું છે? LIC લખેલું હોય ને, LIC ની પોલિસી તમે બધા લેતા હશો ને, એમાં નીચે લખેલું છે યોગ ક્ષેમમ વહામ્યહમ. એની એડમાં પણ આવે છે. લખી તો લીધું, ભગવદ ગીતામાંથી લઈ લીધું, પણ ત્યાં એવું લખ્યું નહીં કે અમે ભગવદ ગીતામાંથી લીધું છે. ચોરી કરી છે ભગવદ ગીતામાંથી, રેફરન્સ નથી આપ્યો ભગવદ ગીતાનો. એટલે આ શ્લોકને LIC શ્લોક તરીકે આપણે ઓળખીએ છીએ. શું કે છે? અનન્યા ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષામ નિત્ય અભિયુક્તા નામ યોગક્ષેમમ વહામ્યહમ. હવે ભગવાન કે છે, આગળ વેદો વાળાની વાત થઈ ગઈ, કર્મકાંડી વાળાની વાત થઈ ગઈ, યજ્ઞ વાળાની વાત થઈ ગઈ, જ્ઞાન યોગીની વાત થઈ ગઈ. ભગવાન અહીંયા અનન્ય ભક્ત જે છે ને એની વાત છે કે જે અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું જે ચિંતન કરે છે, મને ભજે છે, ભગવાન કે એની જરૂરિયાતોને હું પૂરી કરું છું અને એમની પાસે જે કઈ છે રક્ષણ કરું, જે કઈ છે એનું રક્ષણ, બરાબર, અને જે કઈ જરૂર પડશે ભગવાન આપી દેશે. અનન્ય ભક્તિ હોય આપણી તો આ શ્લોક ઉપર જયારે 100% આપણને વિશ્વાસ હોય ને ત્યારે આપણે સંન્યાસ લેવાનું વિચારી શકીએ. બાકી તો આપણે બધું છોડીને એમ કહીએ હવે મારું કોણ, હું વૃદ્ધાવસ્થામાં મારું ધ્યાન કોણ રાખશે? અહીંયા કે છે અનન્ય ચિંતયંતો મામ. ચિંતા કરવાની જરૂર નથી, મારું ચિંતન કરો, વ્યવસ્થા બધી થઈ જશે. ક્લિયર કટ. બીજું આ શ્લોકની અંદર જો ભગવાન બહુ ક્લિયરલી કે છે, શું કે છે? અનન્ય ચિંતયંતો મામ. મામ એટલે કોણ? મામ એટલે કૃષ્ણ બોલી રહ્યા છે ને, બરાબર. હવે જો કૃષ્ણનું ચિંતન ના કરવાનું હોત, કૃષ્ણ પોતે ભગવાન ના હોત, તો અહીંયા કૃષ્ણ એમ કે અનન્ય ચિંતયંતો શિવજી, અનન્ય ચિંતયંતો બ્રહ્માજી, અનન્ય ચિંતયંતો વિષ્ણુજી, બરાબર. અથવા તો ઘણા બધા માયાવાદી એમ કે ભગવાન નિરાકાર છે. તો ભગવાન અહીંયા આપણને કેવા જોઈએ કે અનન્ય ચિંતયંતો નિરાકાર, મારું નહીં, નિરાકાર. હું તો અત્યારે ખાલી શોર્ટ ટાઈમ માટે આવેલો છું, મારું ઓરિજિનલ સ્વરૂપ છે અર્જુન, નિરાકાર છે. હું એક નિરાકાર બ્રહ્મ જ્યોતિ છું. આવું ક્યાંય કે છે ભગવદ ગીતામાં? આખી ભગવદ ગીતામાં 700 શ્લોકમાં એક શ્લોક મને બતાવો, એક શ્લોકમાં. ઉલટાનું ભગવાન વારંવાર કે છે કે હું પુરુષ છું, હું વ્યક્તિ છું, મારી પૂજા કરો, મારા નામનો જપ કરો. તો અહીંયા ભગવાન કે છે અનન્ય ચિંતયંતો મામ. મામ એટલે કોણ? કૃષ્ણ. ચિંતન કોનું થાય? જેને તમે ઓળખતા હોય, જેનું તમને નામ આવડતું, એનું ચિંતન થાય ને. નવા નવા સગાઈ થઈ હોય, નવા નવા રિલેશનશીપમાં આવ્યા હોય, બરાબર ને, પછી નવા નવા સંબંધો, આખો દિવસ ચિંતન થાય, શું કરતા હશે, જયમાં હશે કે નહીં, શું જયમાં હશે, બધું ઓલું ઘરકામ હોય ને, જો મળવા જવાનું હોય ને તો એટલું ચોકસાઈથી ઘરકામ થાય કે મમ્મી એમાં કઈ ફોલ્ટ ના કાઢી શકવી જોઈએ. ફોલ્ટ કાઢે તો વળી પાછું રિપીટ કરવું પડે, ટાઈમ બગડે. એટલે એટલું ચોકસાઈથી કામ કાં તો કે મળવા જવાનું છે. હવે કામ કરતા કરતા ચિંતન કોનું થતું હોય? તો કે એના જે પ્રિય હોય, બરાબર, એની જે પ્રિયા હોય અથવા એનું જે પ્રિય હોય એનું ચિંતન થતું. આને કહેવાય ચિંતન. ઘણા બધા એમ કે ચિંતન એટલે શું? આ ચિંતન છે. આવી રીતના જો આપણને કૃષ્ણનું ચિંતન થાય ને તો સમજવું કે આપણે ભક્તિમાં આગળ વધી રહ્યા છે. કોઈ પણ કામ કરતા કરતા. તમારું એક નાનું એવું બાળક છે, પ્રેમાળ બાળક હોય, બરાબર, સ્કૂલમાંથી યાત્રામાં ટૂરમાં ગયું હોય, તો તમે ઘરે હોય તો તમને કેમ સતત ચિંતન થાય છે? શું કરતો હશે મારો ટબોડિયો, જમી લીધું હશે કે નહીં, બરાબર હશે? 2 વાર તો ટીચરને ફોન કરી, બધું બરાબર તો છે ને? ધ્યાન રાખજો તમે. બધું કામ કરતા કરતા યાદ કોણ હોય છે? એને કહેવાય ચિંતન. આવું ચિંતન આપણને કૃષ્ણ માટે થવું જોઈએ. આપણે તો સંબંધ વિસરી ગયા છે, ભૂલી ગયા છે. એટલે ભગવાન કહે છે અનન્ય ચિંતયંતો મામ. સતત ચિંતન થાય. કોનું? કૃષ્ણનું. એક સરસ મજાનો પ્રસંગ છે, તમને યાદ છે? અર્જુન આચાર્યની આપણે વાત કરેલી છે. કોઈને ખબર છે અર્જુન આચાર્ય વાળો પ્રસંગ? ક્યારેક લેવલ 1 માં લગભગ લીધેલો છે પ્રસંગ? લીધેલો છે ને? રિપીટ નથી કરતો. હા, શોર્ટમાં કહી દઉં. અર્જુન આચાર્ય નામના એક મહાન ભગવાનના ભક્ત ભગવદ ગીતા વાંચતા હતા. આ શ્લોક આવ્યો, આ શ્લોક વાંચ્યો, ખૂબ નિર્ધન હતા, ઘરમાં કઈ ખાવાના કઈ ફાફા, ખીચડી ને ફાફા, અને આ વાંચે છે કે જે લોકો અનન્ય ભાવે મારું ચિંતન કરે છે એની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું. ભગવાન તમે કહો છો જરૂરિયાતની પૂર્તિ કરું છું, અહીંયા તો ખીચડી ને ફાફા છે. લાલ બોલપેન લઈને લીટો મારે છે બુક ની અંદર. આ ભગવાન ખોટું બોલે છે, આવું કઈ હોય નહીં. પછી સ્નાન કરવા જાય છે, પાછળથી 2 બાળકો આવે છે, એક થોડા શ્યામ વર્ણના, એક ગોર વર્ણના, અટ્ટા કટ્ટા, બરાબર, 2 બાળકો આવે છે. ઉપર ઉત્તરીય વસ્ત્ર ના પહેર્યું હોય, નીચે ધોતી પહેરી હોય, બરાબર.
આવીને એમના પત્ની હોય છે બધું દઈ જાય છે ઉપર કાચું સીધું, એમાં વેજીટેબલ ફ્રૂટ્સ ને લોટ ને બધું. કોને મોકલાવ્યું? તો કે ગુરુ મહારાજે. કોને? તો કે અર્જુન આચાર્ય. હવે એને કેદી શિષ્ય બનાવી લીધા? કે રોજ તો અહીંયા હોય કે હું જોતો નથી. એની પત્ની કે છે કે એના કોઈ શિષ્ય હોય? તો કે ના ના, અમારે ગુરુ મહારાજ છે. જેવા એ દઈને પાછા વળે છે તો એના પીઠ ઉપર ઓલા સોટીના નિશાન હોય છે, લાગેલી મારેલી સોટી. તો એની ઓલી પત્ની પૂછે છે કે આ શું? અમારા ગુરુ મહારાજે કે અમને પનિશમેન્ટ આપ્યું છે. શું વાત કરો છો? એ કે આમ તો એ કે બહુ મોટા એ કે જ્ઞાતા થઈને ફરે છે, આખો દી ભગવદ ગીતા વાંચતા હોય, નાના નાના બાળકોને મારે છે. આ જ વાત કે આવવા દો. એ કે આવે એટલે વાત. બરાબર. ઓલા બિચારા સ્નાન કરીને આવે અર્જુન આચાર્ય, તરત સર્વિસ ચાલુ. અત્યારે ઘણા કરતા હોય છે ને, એમાં ત્યારે ચાલુ. બરાબર. કે તમે તો એ કે ભગવદ ગીતા વાંચતા હો છો, નાના નાના બાળકોને મારો છો. કયા બાળકોને માર્યા? એ કે તમારા શિષ્ય એવા. મારી જિંદગીમાં મેં કોઈ દી કોઈ શિષ્ય નથી બનાવ્યું હોય. કેવું? તો કે આવ્યા હતા 2 શિષ્યો. કેવા હતા? કે એક શ્યામ વર્ણના હતા, સરસ દેખાતા હતા, એકદમ સુંદર. અને એક બીજા તો એક કે થોડાક અટ્ટા ને કે ગોર. અને અર્જુન આચાર્ય તરત ઓલી બુક ખોલે છે અને આ શ્લોક કાઢે છે. લાલ લીટો હતો ને નીકળી ગયો હોય છે, હોતો નથી. ભગવાન કહે છે કે અનન્યા ચિંતયંતો મામ યજ્ઞા પર્યુ પાસતે, હું કરું છું મતલબ કરું છું, ડાઉટ કરવાનો નહીં. અને પછી અર્જુન આચાર્ય ખૂબ રડે છે. ભગવાને કીધું જરૂરિયાત હું પૂરી કરું છું મતલબ કરું છું. ઘણી વાર આપણને ખબર ના પડે કે ભગવાન કઈ રીતના જરૂરિયાત પૂરી પાડતા હોય છે આપણી, પણ હંમેશા ભગવાન એના ભક્તોનું હંમેશા ધ્યાન રાખતા હોય છે. અરે ભગવાન તો નાસ્તિકોને પણ પોષે છે ને. હા, જે લોકો એમ કહે છે હું તમારા ભગવાનને નથી માનતો, હું કૃષ્ણને નથી માનતો, તો એને ઓક્સિજન મળે છે, એને વરસાદનું પાણી, એ પાણી પીવે, એ ફળ ફળાદી ફ્રૂટ વેજીટેબલ બધું ખાઈ કોણ લઈ આવે છે? આ ફળ ફળાદી વૃક્ષ બધું ભગવદ ગીતામાં લખેલું છે. ભગવાન કે હું બનાવું છું, એ ખાય છે બધું. બરાબર. તો ભગવાન તો આવા નાસ્તિકોને પણ પોષણ આપે છે, તો આપણા ભક્તોને નહીં ખવડાવે? કીડીને કણ અને હાથીને મણ. આ બહુ બધા પ્રસંગ છે વૃંદાવનમાં. એ ચર્ચા કરવા જઈએ તો લેક્ચર આખો એના ઉપર જ ચાલે. બીજો એક સરસ પ્રસંગ છે, ક્યારેક આપણે ચર્ચા કરીશું. આવો જ એક ડાઉટ હતો બીજા એક ભક્તને. આગળ વધીએ તો હે કુંતી પુત્ર, જે મનુષ્ય અન્ય દેવોના ભક્ત અને તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, તેઓ વાસ્તવમાં પરોક્ષ રીતના મારી પૂજા કરે છે. અરે વાહ, કે આ તો જોરદાર. આટલો પેલો પદ વાંચી લે ને આ પેલા શ્લોક, આ તો જોરદાર. ભગવાને કીધું એ કે ગમે એની પૂજા કરો. એ કે ભગવાને પોતે જ કીધું, વાંચો ભગવદ ગીતા 9.23. ભગવાને પોતે કીધું ગમે એની પૂજા કરો. એ કે ગમે એની, અલ્ટિમેટલી મારી જ પૂજા છે. અમારે કૃષ્ણની પૂજા કરવાની જરૂર નથી. તમે સાંઈબાબાની પૂજા કરો, કૃષ્ણની પૂજા છે. તમે બરાબર ગમે એની પૂજા કરો, વોટ એવર, પૂજા મારી જ છે. ભગવાન કહે છે બધા રસ્તા એ કે એક જ તરફ જાય છે. પણ એક મિનિટ, આપણે પૂરો શ્લોક વાંચી લઈએ. આગળ ભગવાન શું કહે છે આપણે એને સમજાવવું પડે કે પૂરો શ્લોક શું છે ભાઈ. તો કે ભાઈ પરંતુ તેમની તે ઉપાસના અવિધિ પૂર્વકમની છે. આ શબ્દ બહુ મહત્વનો છે. યજંત્ય અવિધિ પૂર્વકમ, યોગ્ય જ્ઞાનથી કેવું છે? રહિત છે. ઘણા બધા એમ કે ને, ઘણા બધા વ્યાસપીઠ ઉપર બેઠા બેઠા આવું જ્ઞાન આપતા હોય છે. વ્યાસપીઠ ઉપર બેઠા બેઠા એવું કહેતા હોય કે બધા જ પ્રભુના રૂપ છે, જેને પૂજો ભાઈ બધાને પૂજો, બધું એકનું એક જ છે. તમારી શ્રદ્ધા હોવી જોઈએ, તમારી આસ્થા હોવી જોઈએ, બાકી બધું એકનું એક જ છે. કોઈ દી એવું પાછા ના કે એકનું એક છે કૃષ્ણ છે. છેલ્લે આવું કેતોય વાંધો નથી. આ તો એમ જ કે જેને પૂજો બધું સરવાળે સરખું જ છે, બધા એકના એક જ છે. બરાબર. તો ભગવાન કહે છે કે ઇટ્સ ઓકે, મારા પ્રતિનિધિ છે. મમે વાંશો જીવલો કે જીવભૂત સનાતન, બધા જીવો છે મારામાંથી આવે, દેવી દેવતાઓ પણ મારામાંથી આવે. ઇટ્સ ઓકે. પણ રોંગ વે છે. કેવો છે? ખોટો રસ્તો છે. આ ખોટા રસ્તાનું પરિણામ શું આવે ને, એ આપણે હમણાં આગળના શ્લોકમાં ચર્ચા કરીશું. બરાબર. તો ભગવાન અહીંયા ઓછી બુદ્ધિની નિશાની આપે છે. બરાબર, બુદ્ધિ ઓછી છે. કઈ રીતના? તો કે ભાઈ તમને ખબર છે એક ઝાડવું છે, એનું એક મૂળ છે. તો તમે એક ડોલ ભરી અને ઝાડવાના મૂળમાં પાણી રેડશો કે પછી એક સ્ટૂલ લઈ આવીને એકાદું પાંદડું ગોતીને ત્યાં પાણી બધે આપશો? કઈ રીતના કરશો? ઘણા બધા આમાં બરાબર ખેડૂતો હોય છે. શું કરો છો તમે? બરાબર, નીચે પાણી મૂળમાં સીધું વહેતું કરી દો છો કે પછી નળી લઈને આખા ખેતરમાં ફરો છો, પાંદડે પાણી આપી? આવું કરીએ છીએ. શ્રીલ પ્રભુપાદજી 3 એક્ઝામ્પલ આપે છે આની અંદર. બરાબર. મૂળને જાણો છો તો મૂળમાં પાણી આપો, બહુ ઈઝી છે. બીજું, શરીરના અલગ અલગ ભાગ છે. આપણે ખાય છે ક્યાં? મોઢેથી. એવું લાગે કે ના ના, હાથનું ભાઈ ખાવાનું અલગ. હાથ એમ કે છે ભાઈ આપણું ખાવાનું જુદું આપજો, એ મોઢાથી આપણે નહીં ગ્રહણ કરીએ, આપણું જુદું. હાથ એમ કે, પગ એમ કે પગ ના ભાઈ, પગ મારું ખાવાનું જુદું ભાઈ, મને મારું અલગથી આપજો, 2 અંગૂઠા વચ્ચે મને ખાવાનું આપો. આવું હોય છે. અને ખાવાનું મુખથી જ આપવાનું હોય બધાને પોષણ.
મળે. એ રીતના મૂળમાં પાણી રેડો બધાને પોષણ મળે. સરકારના કાયદાઓનું પાલન ના કરવું, અને અધિકારીઓને લાંચ આપવી, આ એના જેવી વસ્તુ છે. આપણે સર્વે સર્વા માની લઈએ ધારાસભ્ય, બરાબર, આ જ બધું છે. અલ્ટિમેટ ટ્રુથ તો અહીંયા જ છે. આ એના જેવી વસ્તુ છે. બરાબર. તો આવી પૂજા કેવી છે? અવિધિ પૂર્વકમ. ભગવાન કે છે કે એનું શું પરિણામ શું આવે? તો કે હું જ સર્વ યજ્ઞનો એકમાત્ર ભોગતા અને સ્વામી છું. તેથી જે મનુષ્યો મારી સાચી પ્રકૃતિને ઓળખી શકતા નથી ને તેઓ અધપતિત થાય છે. શું થાય? અવિધિ પૂર્વકમની પૂજા તમે કરો છો, તમે કોઈ દેવી દેવતાઓની પૂજા કરો છો, તમે કોઈ કુળદેવીની પૂજા કરી રહ્યા છો, કૃષ્ણને તમે માનતા નથી, તમે કોઈ પિતૃની પૂજા કરી રહ્યા છો, તમે કોઈ બાબા ફકીર, બરાબર, કાંઈ ને કાંઈ તમારી શ્રદ્ધાઓ સ્થિત થયેલી છે, તમે ખાલી તમારા ગુરુ મહારાજને માની રહ્યા છો, ભગવાનને નથી માનતા, તો વોટ ઇઝ ધીસ? અવિધિ પૂર્વકમ. ભગવાનની દિવ્ય પ્રકૃતિ તમે ઓળખતા નથી તો વારંવાર તમારું પતન થશે. કારણ કે ધામમાં જવાનો રસ્તો એક જ છે, સંસારમાંથી નીકળવાનો રસ્તો એક જ છે, એ કૃષ્ણની ભક્તિ છે. કોઈને ગમે તોય ભલે, કોઈને ના ગમે તોય ભલે, હકીકત તો આ છે. બરાબર. તમે બધા અલગ અલગ સંપ્રદાયમાંથી આવતા હશો, બરાબર, પણ ખરેખર જે ટ્રુથ છે એ આ ટ્રુથ છે, જે ભગવદ્ ગીતા બહુ ક્લિયર લીખી છે, જે ભાગવતમ બહુ ક્લિયર લીખે છે. ઇવન બધા શાસ્ત્રો, બધા ઋષિ મુનિઓ એકમત થઈને જે કે છે ને, એ કૃષ્ણ ભક્તિ છે. કૃષ્ણના, બરાબર, એના ચરણમાં જે સ્થાન લેવું એ અલ્ટિમેટ ટ્રુથ છે. એટલે ભગવાનની દિવ્ય પ્રકૃતિને આપણે જાણવાની છે. કઈ રીતના જાણશું? સાંભળીને. બરાબર ને? ભગવાને આગળ પણ કીધું હતું ને, બધા યજ્ઞોનો ભોગતા હું છું. બરાબર. અહીંયા પણ કે છે દરેક યજ્ઞો, બરાબર, દરેક યજ્ઞોમાં જે કઈ છે, વેદોમાં જે કઈ છે, વાસ્તવમાં વેદો છે, યજ્ઞો છે, શેના માટે છે? વેદો વાંચવાના, યજ્ઞો, વેદોના મંત્રો બોલવાના શેના માટે? તો કે ભગવાનને પ્રસન્ન કરવા માટે. કોની પ્રસન્નતા માટે? કૃષ્ણને પ્રસન્ન કરવા માટે, એના માટે છે. બરાબર. તો જે કઈ કરવાનું કોના માટે? વિષ્ણુ પ્રીત્યાર્થે. ત્રીજા અધ્યાયમાં શ્લોક છે ને, જે કઈ કરો યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન, કે યજ્ઞ અર્થાત કઈ કર્મ કરશો તો કર્મ બંધન થશે નહીં. આના સિવાયનું બધા જ કર્મ છે એ બંધનના કારણ બને છે. બરાબર ને? એટલે આ આપણે જાણવું પડે, નહીતર શું થાય? અધપતન થાય. વારંવાર આપણે જન્મ મૃત્યુના ચક્કરમાં ફરવું પડે. હવે જે લોકો એમ કેતા હોય કે ગમે એની પૂજા કરો ધામમાં જાશો, બરાબર, એના માટે આ પરફેક્ટ શ્લોક અહીંયા આપેલો છે. જે લોકો વ્યાસાસન ઉપર બેઠા બેઠા કહેતા હોય ને, અરે ગમે તે દેવી દેવતાઓની પૂજા કરો, બધું સરવાળે એકનું એક જ છે. નથી. યાંતિ દેવવ્રતા દેવાન, પિતૃ યાંતિ પિતૃવ્રતા, ભૂતાની યાંતિ ભૂતેજ્યા, યાંતિ મધ્યાજીનો અપી મામ. દેવોને પૂછશો તો દેવોના લોકમાં જન્મ થાય. ક્યાં? સ્વર્ગમાં. પિતૃઓને પૂછો તો પિતૃઓનો પણ એક લોક છે, ત્યાં જન્મ થાય. અને ભૂત પ્રેતની ઘણા ઉપાસના કરતા હોય. લેવલ 1 માં અલગ રીતના ત્યારે તમને સમજાવતા હોઈએ છીએ. ભૂત પ્રેતની ઉપાસના, ઓલું કાળી ચૌદશના દિવસે બધા જાતા હોય, તાંત્રિક પૂજા કરતા હોય, આપણે સ્મશાનમાં જતા હોય, આપણે લેવલ 1 માં ચર્ચા કરતા હોય 4 શ્લોક ઉપર. બરાબર. તો આવી બધી ઉપાસના કરતા હોય તો એવા પણ ગ્રહો છે, ભૂતિયા ગ્રહો, ત્યાં જન્મ પ્રાપ્ત થાય. પણ ધામમાં જવાનો એક જ રસ્તો છે, મધ્યાજીનો અપી મામ. જે લોકો કૃષ્ણને પૂજે છે, જે લોકો કૃષ્ણની સેવા કરીને ભક્તિ કરે, એ જ લોકો ધામમાં જઈ શકે છે. ભગવાન આ શ્લોકની અંદર બહુ ક્લિયર લીખે છે. હવે જો આ રીતના તમે ભગવદ્ ગીતા સાંભળો અને આ રીતના જો ભગવદ્ ગીતા સમજો ને, તો આ બધા જેટલા દુકાનો ખોલીને બેઠા છે ને, જેટલા પ્રવચન આપવા વાળા, જેટલા સંપ્રદાયોની દુકાનો ખોલીને જે કઈ બેઠા છે ને, અલગ અલગ સંપ્રદાયો, એ બધા બંધ થઈ જાય. તો ખરેખર ભગવદ્ ગીતા ખાલી આ 700 શ્લોક જ, વેદો, પુરાણો, ઉપનિષદો બધાને અત્યારે સાઈડમાં મૂકી દે, ખાલી ભગવદ્ ગીતા જો બરાબર સમજાઈ જાય ને, તો આ બાકીની બધી દુકાન છે બંધ થઈ જાય. અલગ અલગ સંપ્રદાયો, અલગ અલગ પંથ બધા બંધ થઈ જાય. પણ આપણું દુર્ભાગ્ય એવું છે ને કે આપણે વાંચતા નથી, આપણે ખાલી ગમે એનું સાંભળી લઈએ છીએ, આપણે પુષ્ટિ કરતા નથી શાસ્ત્રોમાં. એટલે શ્રીલ પ્રભુપાદજી જયારે શ્લોક આપે છે તો એક શ્લોકના એક એક શબ્દનો અર્થ આપે છે. યાંતિ, તો યાંતિનો અર્થ શું? દેવવ્રતા, દેવવ્રતાનો અર્થ શું? એકદમ એક એક, કોઈને કોઈ દી કન્ફ્યુઝન ના થાય એ રીતના ભગવદ્ ગીતા ભાગવતમ શ્રીલ પ્રભુપાદજી લખીને ગયા છે. બરાબર. એટલે યતો મત તથો પત, એમ કે ને કે ગમે તે કરો, બધું સરવાળે એકનું એક છે. આવી બધી ઉટપટાંગ ફિલોસોફીઓ જે આપતા હોય ને આધ્યાત્મિકતાના નામ ઉપર, એ બધાની દુકાનો છે એ જો આ રીતના ભગવદ્ ગીતા સમજીએ તો બંધ થઈ જાય. બધા રસ્તાઓ વૃંદાવન જાતા નથી. રાજકોટની ટિકિટ લેશો તો રાજકોટ, ને અમદાવાદની ટિકિટ લેશો તો અમદાવાદ. વૃંદાવન જવા માટે વૃંદાવનની ટિકિટ લેવી ફરજિયાત છે.
એના સિવાય બીજો ઓપ્શન નથી. બરાબર. એટલે અહીંયા કૃષ્ણની સીધી ઉપાસનાનો મહિમા. હવે 9.26 ખૂબ જ સરસ શ્લોક છે. બરાબર. શું કે છે? પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્તિ ઉપતમ અસ્નામી પ્રયતાત્મનઃ. ઘણા બધાને વિશ્વાસ ન હોય કે કૃષ્ણ જમે છે કે નહીં. કૃષ્ણ સ્વયં 9.26 માં આવીને એમ કે છે અસ્નામી. અસ્નામી નો અર્થ છે હું ગ્રહણ કરું છું, હું સ્વીકારું છું. બરાબર. તો કોઈ એમ કે દેવી દેવતાઓની અમે બધા પૂજા કરીએ છીએ, તમે બધા એમ કહો છો કૃષ્ણની પૂજા કરવી જોઈએ, પણ કૃષ્ણ તો બહુ ડિમાન્ડિંગ છે. તમારા કૃષ્ણ જન્માષ્ટમીનો ઉત્સવ અમે જોયું છે, 56 ભોગ. અરે 56 ભોગ નું તો નામ છે, તમે બધા 120 ને 150 ભોગ બનાવો છો એના માટે. કેટલું બધું તમે એના માટે કરો છો. ગાયનું ઘી જોઈએ, મધ જોઈએ, માખણ જોઈએ. કૃષ્ણ બહુ ડિમાન્ડિંગ છે એવું કહેતા હોય ઘણા બધા. તો એના માટે જવાબ છે. ભગવાન એમ કે છે કે 1 મિનિટ બેટા, મારી પાસે આવું ને એ બધા કરતા સહેલું છે. કૃષ્ણ શું કે છે? મારી પાસે આવું સૌથી સહેલું છે. કર્મકાંડ હોય આગળ વધવું બહુ અઘરું છે કર્મકાંડમાં, કારણ કે વેદોનું જ્ઞાન જોઈએ. જ્ઞાન કાંડમાં આગળ વધવું ખૂબ જ અઘરું, પાણીનીનું ગ્રામર જોઈએ. ઉપાસના કાંડમાં ખૂબ જ અઘરું, બહુ બધી મહેનત છે. પણ ભગવાન કહે છે મારી સેવા છે બહુ સહેલી છે ભાઈ, બહુ સરળ છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ખાલી 4 વસ્તુ. પત્ર, તુલસી પત્ર, બરાબર. કોઈ પણ એક ફૂલ લઈ લો, પુષ્પ લઈ લો, એક ફળ લઈ લો, અને કાંઈ ના હોય તો ઘરમાં પાણી તો છે ને. આ વિશ્વનું એક ઘર એવું બતાવો, એક વ્યક્તિ એવો બતાવો કે જેની પાસે પીવાનું પાણી ના હોય. તો ગરીબમાં ગરીબ અને નિર્ધનમાં નિર્ધન વ્યક્તિ પણ હોય તો પણ ભગવાન એમ કે છે કે 1 રૂપિયાના ખર્ચ વગર મારી ભક્તિ કરી શકાય છે. પણ આની અંદર કન્ડિશન એક જ છે. શું કન્ડિશન છે? તો કે આ શ્લોકની અંદર 2 વખત શબ્દ આવે છે, ભક્ત્યા અને ભક્તિયુ. ઉપર પણ ભક્ત્યા, નીચે ભક્તિયુ. મતલબ તમે જે કઈ ભોગ લગાડો છો ભગવાન એનું મેનુ જોતા નથી. ભગવાન શું જોવે છે મેનુમાં? તમારો ભાવ જોવે છે, તમારો પ્રેમ જોવે છે. ભગવાન તમે જેટલું પીરસો છો એમાંથી ખરેખર કૃષ્ણ છે એ ગ્રહણ શું કરે છે? તમારો પ્રેમ ગ્રહણ કરે છે, તમારો ભાવ. માણસો કહેતા હોય ને ભગવાન તો ભાવના ભૂખ્યા છે. એટલે ભાવના ભૂખ્યા છે એટલે પછી એને ઊંધી રીતના લે. હવે એ તો ભાવના ભૂખ્યા છે, એને કાંઈ ધરવાની જરૂર નથી. એ તો ભાવના એ તો ભગવાન છે, એને થોડું જમાડવું જોઈએ. થોડુંક માખણ મૂકી દે, 2-4 બદામ. મારો બહુ ભાવ છે તો ભાવના. અરે ભાવ છે તો પ્રેમ બતાવવું પડે. જેટલું જમો છો બધું જ અર્પણ કરવું પડે, એને ભાવ કહેવાય. તમારી પાસે નથી તો બરાબર છે. આપણે એક કથા સાઉથ ઇન્ડિયાની લીધી હતી, તમને યાદ હોય તો. એક બ્રાહ્મણ છે, નિર્ધન છે, બરાબર. એમની પાસે ભગવાનને ભોગ લગાડવા માટે કાંઈ નથી, પણ ભગવાનના પરમ ભક્ત છે. નદીમાં સ્નાન કરે છે, નદીના કાંઠે આસન પાથરીને બેસે છે, કાંઈ નથી. આ રીતના બેસી આંખ બંધ કરીને ભગવાનને આજે ભગવાન હું તમને ખીર જમાડું છું, આજે ભગવાન હું તમને આ ખવડાવું છું, આજે આ ખવડાવું છું, આ રીતના સંકલ્પ કરે છે. એક દિવસ ગરમ ગરમ ખીર બનાવી હોય છે. એમ થાય છે કે પેલા હું જોઈ લઉં, બહુ ગરમ નથી ને, ભગવાનના ઓઠ દાજી જશે તો. એમ કરીને ખીરમાં આંગળી નાખે છે. આંગળી ખરેખર દાજી જાય છે, દાજી જાય છે. આંખો ખોલે છે, જો ખીર નથી પણ આંગળી બળી ગઈ છે. મતલબ ભગવાન સ્વીકારે છે. શું જોવે છે? ભાવ. બરાબર. ક્યારેક એવું થાય કે કોઈ એવી પરિસ્થિતિ છે, સંજોગો વસાત આપણે ક્યાંક બહાર ગયા છીએ અને આપણે ધારો કે આપણી પાસે ખાલી ફ્રૂટ છે ભગવાનને અર્પણ કરવા માટે, બીજું કઈ નથી. ભગવાનને 2 આંખ બંધ કરીને હાથ જોડી ફ્રૂટ સરસ મજાનું ધોઈ બાજુમાંથી તુલસી પત્ર ગોતીને મૂકીને ભગવાનને અર્પણ કરો અને ભગવાનને ખૂબ પ્રેમપૂર્વક પ્રાર્થના કરો. ભગવાન આને 56 ભોગ સમજીને ગ્રહણ કરો ને, ભગવાન ગ્રહણ કરશે. કૃષ્ણ છે બહુ દયાળુ છે, બિલકુલ ડિમાન્ડિંગ નથી. બધાને એમ થાય કૃષ્ણ બહુ ડિમાન્ડિંગ છે, તો ભગવાન કહે છે નહીં, પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ખાલી હું આટલાથી પ્રસન્ન છું. અદ્વૈત આચાર્ય છે ને ખાલી ગંગાજળમાં બરાબર ભીંજવીને તુલસી પત્ર શાલિગ્રામજીને અર્પણ કરે છે, માત્ર તુલસી પત્ર. ભગવાનને અવતાર લેવો પડે છે. ગૌરાંગ મહાપ્રભુ, ચૈતન્ય મહાપ્રભુ આવે છે ને અદ્વૈત આચાર્યની પ્રાર્થનાથી આવે છે, બરાબર. ખાલી તુલસી પત્ર, બીજું કાંઈ જોઈએ નહીં, ઓનલી તુલસી પત્ર. તો ભક્તિમાં ફાયદો ને ફાયદો છે. અને બીજું તો કે પરિણામ કેવું છે? પરિણામ તો કે અલ્ટિમેટ, શાશ્વત પરિણામ છે. બાકી બધું તમે કરી લો, શાશ્વત પરિણામ નથી. એટલે ધામ પણ મળે, આનંદ પણ મળે અને પરમેનન્ટ ફાયદો છે, બરાબર. હવે આગળનો જે છે 9.27 આપણે એક બાયો બ્રેક લઈ લઈએ. 10 ને 1 થઈ છે.
10:06 આપણે ફરીથી સેશન શરૂઆત કરીએ. એટેન્ડન્સ લિંક આવી ગઈ છે તમારા ચેટ બોક્સમાં. તમે બધા એટેન્ડન્સ લિંક ભરી દેજો. અને કોઈને કીર્તન કરવું હોય, સરસ ભજન કરવું હોય તો સ્ટાર્ટ કરી દો. 5 મિનિટનો સમય છે તમારી પાસે. પ્રભુજી હું કરું. કરી દો, સ્ટાર્ટ કરી દો. હરે કૃષ્ણ. જે આનીલો પ્રેમા ધન કરુણા પ્રચુર, જે આનીલો પ્રેમા ધન કરુણા પ્રચુર, હેલો પ્રભુ કથાય ગેલા આચાર્ય ઠાકુર, હેલો પ્રભુ કથાય ગેલા આચાર્ય ઠાકુર, કહા मोर स्वरूप रूप कहाँ सनातन, कहाँ दास रघुनाथ पतित पावन, जे आनिलो प्रेम धन करुणा प्रचुर, कहाँ मोर भट्ट जुग कहाँ कविराज, कहाँ मोर भाटा जुग कहाँ कविराज, एक काले कथाय गेला गोरा नटराज, एक काले कथाय गेला गोरा नटराज, जे आनिलो प्रेमा धन करुणा प्रचुर, पाषाणी कुटीबो माथा अनले पशीबो, पाषाणी कुटीबो माथा अनले पशीबो, गौरांग गुणे निधी कथा गेले पाबो, गौरांग गुणेरा निधी कथा गेले पाबो, जे आनिलो प्रेमा धन करुणा प्रचुर, शेषाब संगीर संगे जे कोइलो विलास, शेषाब संगीर संगे जे कोइलो विलास, ते संग न पाया कांदे नरोत्तम दास, ते संग न पाया कांदे नरोत्तम दास, जे आनिलो प्रेमा धन करुणा प्रचुर, जे आनिलो प्रेमा धन करुण. हरे कृष्ण. હરે કૃષ્ણ માતાજી. ખૂબ જ સરસ, ખૂબ જ સુંદર, એકદમ મસ્ત. ખૂબ જ નરોત્તમ દાસ ઠાકોર નું ભજન છે આ. તમે નરોત્તમ દાસ ઠાકોર ને વાંચો તો તમને ખબર પડે. અત્યારનું જે બાંગ્લાદેશ છે ને, ત્યાં નરોત્તમ દાસ ઠાકોર નો જન્મ થયો. અને જન્મ થયો રાજા મહારાજાના ઘરે. કોઈ સામાન્ય જન્મ નહોતો, પણ ભગવાન ચૈતન્ય મહાપ્રભુના અનન્ય ભક્ત, પરમ ભક્ત. લીલા કથા બહુ લાંબી છે. મહાપ્રભુ નરોત્તમદાસ ઠાકોરના જન્મ પહેલા ત્યાં જાય છે ને, ત્યારે એ કહે છે નરોત્તમ નરોત્તમ, બરાબર. અને એ ત્યાં જન્મ થાય છે. નરોત્તમદાસ ઠાકોર ત્યાંથી છે કે દોડીને, ક્યાંથી બાંગ્લાદેશ થી દોડીને વૃંદાવન આવે છે. કેટલા કિલોમીટર થાય? 2200 કિલોમીટર. 2200 કિલોમીટર દોડે છે નરોત્તમદાસ, બધું છોડીને. ના, મારે તો ધામમાં જવું છે. એ નરોત્તમદાસ ઠાકોર પ્રાર્થના કરે છે. શું કહે છે? તો કે ક્યાં ગયા એ શ્રીવાસ આચાર્ય? કારણ કે નરોત્તમદાસ ઠાકોર આવ્યા ત્યારે આ શ્રીવાસ આચાર્ય, સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, એમની લીલાઓ બધી પૂરી થઈ ગઈ હતી. શું કે છે? He who brought the treasure of divine love and who was filled with compassion and mercy, where has such a personality as શ્રીવાસ આચાર્ય? ક્યાં હોયા ગયા એ દયાળુ, એ કૃપાળુ? ક્યાં જતા રહ્યા શ્રીવાસ આચાર્ય? બરાબર. Where are my સ્વરૂપ દામોદર અને રૂપ ગોસ્વામી? સ્વરૂપ દામોદરજી ક્યાં? રૂપ ગોસ્વામી. Where is સનાતન ગોસ્વામી? Where is રઘુનાથ દાસ? The savior of the fallen. Savior of the fallen એટલે પતિતોને પાવન કરનાર. આ બધા ક્યાં ગયા? રઘુનાથ દાસ, રઘુનાથ ભટ્ટ પ્રાર્થના કરે છે. Where are my રઘુનાથ ભટ્ટ, ગોપાલ ભટ્ટ, અને where is કૃષ્ણદાસ કવિરાજ? Where did Lord ગૌરાંગા? વિરહમાં છે. નરોત્તમદાસ ઠાકોર છે ગૌરાંગ મહાપ્રભુના વિરહમાં છે. શું કે છે? મહાપ્રભુ ક્યાં જતા રહ્યા છે? મને એમના વગર ગમતું નથી, મને એના વગર ચાલતું નથી. નરોત્તમદાસ ઠાકોર, બરાબર. અને ગ્રેટ ડાન્સર કોણ છે? ગ્રેટ ડાન્સર કોણ છે?
ગૌરાંગ મહાપ્રભુ છે, ક્યાં જતા રહ્યા? કે સડનલી ક્યાં જતા રહ્યા? મને ચૈતન્ય મહાપ્રભુ મને છોડીને ક્યાં જતા રહ્યા? આઈ વિલ સ્મેશ માય હેન્ડ અગેન્સ્ટ ધ રોક એન્ડ એન્ટર ઇનટુ ધ ફાયર. હું મારું માથું પથ્થર ભટકાડી દઈશું, અગ્નિમાં પ્રવેશ કરી જઈશું. વેર વિલ આઈ ફાઇન્ડ ઓફ લોર્ડ ગૌરાંગા? ક્યાં જતા રહ્યા? હે ગૌરાંગ મહાપ્રભુ, હે ચૈતન્ય મહાપ્રભુ, તમે ક્યાં જતા રહ્યા છો મને છોડીને? હે ફરીથી આવી જાઓ. Being unable to obtain the association of Lord Gauranga, accompanied by all these devotees in whose association he performed his pastime, Narottam Das Thakur simply lives. ઠાકોર યાદ કરે છે એમની બધી કંપની, એમની બધી લીલાઓ. એક વખત નરોત્તમદાસ ઠાકોર જે છે એ ગૌર પૂર્ણિમા જો, હા યસ, ગૌર પૂર્ણિમાનો ઉત્સવ હોય છે, નહીં નિત્યાનંદ ત્રયોદશી, આઈ થિંક, મને બહુ કન્ફર્મ નથી કા નિત્યાનંદ કા ગૌર પૂર્ણિમા, એનો ઉત્સવ પહેલી વખત એમનું ગામ બાંગ્લાદેશમાં ઉજવણી કરે છે. અને ઉજવણી કરે છે, કેવી ઉજવણી કરે છે ખબર છે? સ્વયં પંચતત્વ આવીને નાચે છે. સ્વયં ગૌરાંગ મહાપ્રભુ, નિત્યાનંદ પ્રભુ, અદ્વૈત આચાર્ય, શ્રીવાસ આચાર્ય, ગદાધર, પાંચે પાંચ પાછા આવે છે અને ખૂબ જ ડાન્સ કરે છે, ખૂબ જ ડાન્સ કરીને બધા સશરીરે ના દર્શન કરી શકે છે. આ નરોત્તમદાસ ઠાકોરની ભક્તિ છે. ભગવાનને ફરીથી એક વખત લઈ આવે છે. એ નરોત્તમદાસ ઠાકોરના ભજન છે. આવા ભજન ગાવા જોઈએ આપણે, એનાથી આપણે ભક્તિમાં ઉન્નત થઈ શકીએ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી, ખૂબ સરસ ભજન તમે સિલેક્ટ કર્યું છે. બહુ બધા ભજન છે નરોત્તમદાસ ઠાકોરજીના, તમે સર્ચ કરજો, મળી જશે તમને. તો આપણે આગળ વધીએ. 9.27 પહોંચ્યા આપણે. ભગવાન કહે છે યત કરોસી યજ્ઞાસી યજ્જોસી દદાસી યત તપસ્યસી યત તપસ્યસી કોંતે તત્સૃષુ મદર્પણમ. શું કરવાનું છે? હે તો કે ભાઈ જે કઈ કરીએ કોના માટે? કૃષ્ણ માટે. જે કઈ ખાઈએ, જો ફરીથી અહીંયા ભોગ લગાડવાનું કીધું. એક તો ત્રીજા અધ્યાયમાં કીધું યજ્ઞ શિષ્ટાસીના સંતો વાળો શ્લોક, અહીંયા આગળ પત્રમ પુષ્પમ ફલમ તો એમ, અહીંયા ફરીથી કે છે કે જે કઈ તમે ખાવ છો યદ અસ્નાસી, મને અર્પણ કરો. જે કઈ અર્પિત કરો, તમે કોઈને દાન કરો, કઈ પુણ્ય કરો છો, કઈ તમે તપસ્યા કરો છો, એકાદશી, ચાતુર્માસ, ભગવાન કે મને સમર્પણ કરો, મને અર્પણ કરો. બરાબર? કારણ કે બધું કરવાથી શું થશે આપણને? તમે ભગવાનને અર્પણ કરશો, ભગવાનને ભોગ લગાડશો તો શું ભગવાનની ભૂખ મિટી જશે? નહીં, એને તો ગમે એટલું ખવડાવો, આપણે એને સંતુષ્ટ ના કરી શકીએ. પણ ભગવાન એક જ વસ્તુથી સંતુષ્ટ થાય. શેનાથી? પ્રેમથી સંતુષ્ટ થઈ શકે છે. બાકી એ પોસિબલ નથી. ગમે એટલા 56 ભોગ જમાડો તો એ સંતુષ્ટ ના થાય. પણ આ ભોગ લગાડવાથી ફાયદો કોનો છે? આપણો ફાયદો છે. શું ફાયદો છે? તો કે પાપ કર્મમાંથી આપણે મુક્ત થઈ શકીએ, શુદ્ધ થઈ શકીએ. બરાબર? એટલે જે કઈ ખાતા હોય, દાન કરવાનો મહિમા ભગવાન અહીં બતાવે છે. તો એના ઉપરથી મને યાદ આવે છે સરસ મજાની સુદામા સેવા આપણી ચાલી રહી છે. તમને બધાને ખબર હશે, તમે બહુ બધા પાર્ટિસિપેટ કરો છો. વારંવાર હું નામ સાંભળું છું, સવારે ભાગવતમાં નામ એનાઉન્સ થતા હોય છે. સુદામા સેવા એટલે એવી સેવા છે કે આ મંદિર બની રહ્યું છે ઇસ્કોન બેંગલુરુમાં, શ્રી શ્રી રાધા ગોવિંદજી. બરાબર? અને સુદામા સેવા એટલે દર મહિનાની 500 રૂપિયાની સેવા હોય છે અને 12 મહિનાનું કમિટમેન્ટ હોય છે. બરાબર? જો આપણે બહુ બધી શોપિંગમાં બહુ બધા પૈસા આપણે, હું એમ નથી કહેતો વેડપતા હોય છે, પણ આપણે બહુ બધી શોપિંગ કરતા હોય, ઘણી બધી બિનજરૂરી વસ્તુઓ પરચેસ કરતા હોય, અને આપણે દાન પણ કરીએ છીએ. આપણે બધા ગુજરાતી છીએ, આપણે બધા દાનવીર છીએ જ, પણ આપણે ખબર નથી કે દાન એક્ઝેક્ટલી કરવાનું ક્યાં છે. એટલે દાન આપણે કરીએ છીએ, પણ શાસ્ત્રોના અનુસંધાને આપણે ફોલો કરવું જોઈએ, ખરેખર દાન ક્યાં કરવું જોઈએ. તો ભગવાન આ કહે છે કે મને અર્પણ કરો. તો એવી નાની એવી સુદામા સેવા છે, તો શક્ય હોય તો તમારે બધા એમાં કન્ટ્રીબ્યુટ કરવું જોઈએ. ખાસ તો જે લોકોએ કન્ટ્રીબ્યુટ નથી કર્યું એ લોકોએ આગળ આવવું જોઈએ. જે લોકોને એને વિશે માહિતી જોતી હોય, મારો કોન્ટેક્ટ કરી શકો, જિગ્નેશ દરબારજીનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. બરાબર? અને બહુ બધું એનું મહાત્મા એ વિશે હું ચર્ચા કરું તો લેક્ચરોના લેક્ચરો જશે. સ્કંદ પુરાણમાં, વરાહ પુરાણમાં, કુર્મ પુરાણમાં ભગવાન કૃષ્ણની પ્રીત્યાર્થે દાન કરવાનો બહુ મહિમા છે, ખૂબ જ મહિમા છે. બરાબર? આપણે કોઈ ફળ નથી જોઈતું, આપણે કોઈ જ ફળ નથી જોઈતું. ભગવાનને કહેવાનું માત્ર તમારી પ્રસન્નતા માટે હું કરું છું, મારે કઈ નથી જોઈતું. બરાબર? તો ભગવાનની પ્રસન્નતા માટે આપણે બધું કરવું જોઈએ, દાન કરવું જોઈએ, બધું કરવું. ઘણા બધા એમ કહેતા હોય છે સામાજિક કાર્ય માટે આપણે દાન કરતા હોય, તો મંદિર માટે દાન માંગવા જાય ને એટલે એમ કે ભગવાન તો બધે છે. અરે બધે છે તો મંદિરમાં નથી? અમને અનુભવ થાય જયારે જન્માષ્ટમી આવે ને અમારે જયારે દાન લેવાનું જવાનું થાય, જગન્નાથ યાત્રા વખતે દાન લેવાનું થાય, બરાબર, તો અમે જતા હોઈએ, તો ત્યારે આ બધા શબ્દ અમને સાંભળવા મળે. અરે ભાઈ કાંઈ કરવાની જરૂર નથી, ભગવાન તો બધે છે, તમે ખોટા વેવલાવ છો, મંદિરમાં એક મૂર્તિની પૂજા કરો છો. અચ્છા, 12 કણે કણમાં ભગવાન છે, પણ એક મૂર્તિ છે ને એમાં જ તને ભગવાન નહીં દેખાય.
બરાબર. બાકી એને બધે ભગવાન દેખાશે, કારણ કે ત્યાં સેવા કરવી પડે. બહાર સેવા કરવાની જરૂર નથી, ત્યાં જઈને ભોગ લગાડવો પડે, શ્રૃંગાર કરવો પડે, મંગલા આરતી કરવી પડે. એ તો કરવું નથી, સેવા નથી કરવી, એટલે બીજે બધે ના, બધે ભગવાન છે, મંદિરમાં નથી. બરાબર. એટલે જે કઈ તપસ્યા કરી, આપણે માળા કરતા હોય ને એ પણ ભગવાનની સેવા છે. સવારમાં આપણે બધા મળીને જપ કરીએ ને, તો જપ કરતા પહેલા ભગવાનને 2 હાથ જોડીને પ્રણામ કરવાનું. હે ભગવાન, તમારી સેવા માટે હું જપ કરું છું. બરાબર. હું તો એકદમ પતિત છું, મને તો કઈ આવડતું નથી, મારું મને તમારામાં લાગતું નથી. બરાબર. પણ હું તમને ખૂબ જ આદ્ર સ્વરે હું તમને આજીજી કરું છું, મારી આ સેવાને સ્વીકારજો. ભગવાન સ્વીકારે છે. જે કઈ કરીએ ને ભગવાનને પ્રાર્થના કરવાની. ભોગ લગાડીએ, માતાજી તમે બધા રસોઈ બનાવતા હોય ને, ભગવાનને પ્રાર્થના કરવાની કે ભગવાન મારી જેટલી શક્તિ એટલી ભક્તિ પણ બહુ પ્રેમપૂર્વક તમારા માટે હું બનાવી રહી છું. બરાબર. ભગવાન સ્વીકારે છે. ઓકે. તો આ રીતના જે છે કે જે કઈ કરીએ, જે કઈ ખાઈએ, જે કઈ અર્પણ કરીએ, દાન કરીએ, જે કઈ તપ કરીએ, બધું કોના માટે? કૃષ્ણ માટે. અલ્ટિમેટ ટ્રુથ કૃષ્ણ છે. બરાબર. હવે આગળ કે છે કે આ રીતે આ જે આગળનો શ્લોક જોયો ને એને કનેક્ટ કરવાનો છે કે આ રીતના કર્મના બંધનમાંથી મુક્ત થઈ શકાશે. શું થશે? કર્મના બંધનમાંથી મુક્ત થઈ શકાશે. અને શુભ અને અશુભ 2 ફળોમાંથી મુક્ત થવાય. ઘણા બધા એમ કે લે શુભ ફળ તો અમારે જોઈ છે, ભગવાન તો ના પાડે છે. પાપ અને પુણ્ય 2 નહીં, શુભ અને અશુભ 2 નહીં. કારણ કે પુણ્ય છે અથવા શુભ ફળ છે, શું આપશે? સ્વર્ગ આપશે. તો સ્વર્ગમાં જઈને શું કરવાનું? ભોગો ભોગવીને મજા કરીને પાછું આવીને અહીંયા હેરાન થવા આવવાનું. એટલે ભગવાન એમ કે છે કે શુભ અને અશુભ 2 ફળોમાંથી મુક્ત થવાનું છે. અને આ સંન્યાસ યોગ, ખરેખર કોને સંન્યાસ યોગ કીધો છે? આગળના શ્લોકમાં જે કીધું ને એને ભગવાને સંન્યાસ યોગ નામ આપ્યો છે. જો સંન્યાસ યોગ, બરાબર, કે જે 4 વસ્તુ આપણને ભગવાને કીધી. બરાબર. જે કઈ ખાઈએ, તો આ રીતના આપણે ઘરે બેઠા બેઠા આપણે સંન્યાસ યોગની પ્રેક્ટિસ કરી શકીએ. એના માટે ભગવા વસ્ત્ર ધારણ કરી અને ઘર છોડવાની જરૂર નથી. જે કઈ તમે સવારથી લઈને સાંજ સુધી જે કઈ કરો છો બધું કૃષ્ણને અર્પણ કરી દો. આને સાચો વૈરાગ્ય કીધો છે. કોને? શીલરૂપ ગોસ્વામીજીએ. શીલરૂપ ગોસ્વામીજી યુક્ત વૈરાગ્યની વ્યાખ્યા આપે છે ભક્તિ રસામૃત સિંધુની અંદર 2.255 માં, કે ખરેખર યુક્ત વૈરાગ્ય શું છે? તો કે ભૌતિક દુનિયામાં આપણે અહીંયા છીએ, ભૌતિક જગતમાં, ત્યાં સુધી આપણે ભૌતિક કામ બધા કરવા પડશે. એટલે આપણે બધું બિઝનેસ કરીએ, જોબ કરીએ, માતાજીઓ બધી રસોઈ બનાવે, બાળકો મોટા કરે, બધું કરો તમે. જોબ, ઓફિસ, માતાજી ઓફિસે જતા હોય ઓબ્વિયસલી, તો આ બધું કરો, પણ અર્પણ કૃષ્ણને કરો. તો આ કરતા કરતા આપણે સંન્યાસની પ્રેક્ટિસ કરી રહી છે. ભગવાન એમ કે છે સંન્યાસ યોગ. બરાબર. અને આ રીતના શું? તો કે આમ કરતા કરતા મન સ્થિર થઈ જશે. બહુ અઘરું છે ને મનને લગાડવાનું, પણ ભગવાન એ રસ્તો આપે છે કે મન સ્થિર થઈ જશે. અને એકવાર મન લાગી જશે ને એટલે તું મારા શરણાગત થઈ જઈશ અને મને પામીશ. રસ્તા બહુ બધા ભગવદ્ ગીતામાં આપે છે, આપણે સ્વીકારવા, આપણે ખાલી ઈચ્છા કરીએ ને એટલી વાર છે. બરાબર. આગળ કે છે કે હું તો ન તો કોઈનો દ્વેષ કરું છું, ન તો કોઈનો પક્ષપાત કરું છું, હું તો સર્વ પ્રત્યે સંભાવયુક્ત છું. આટલું વાંચીએ તો આપણને એમ થાય કે ભગવાન કોઈનો પક્ષપાત કરતા નથી. ભગવાન કેવા છે? તટસ્થ છે. સમોહમ સર્વભૂતેષુ નમે દ્વેષો નસ્તિ પ્રિય. હું કોઈનો દ્વેષ નહીં, મને કોઈ પ્રિય નહીં. ભગવાન તટસ્થ છે. પણ જેવી આપણે બીજી લાઈન વાંચીએ ને ત્યારે થોડુંક આપણને એમ થાય ના ના ભગવાન થોડીક પાર્શિયાલિટી કરે ખરી એના ભક્તો પ્રત્યે. જો શું કે છે? યે ભજંતી તું મામ ભક્ત્યા મયી તેસુ ચાપ્યહમ. કે ના ના એ બરાબર છે, હું તટસ્થ તો છું, પણ હા મને કોઈ ભક્તિભાવે મારી સેવા કરે તો એનો મિત્ર છું, હું એનો મિત્ર છું. એ મારામાં અવસ્થિત હોય છે ને ભગવાન એમ કે હું એનો મિત્ર છું. એ મારો મિત્ર છે અને હું એનો મિત્ર છું. એટલે બીજી લાઈનમાં એવું લાગે ના ના આપણા માટે થોડુંક સ્પેશિયલ પ્રોવિઝન છે, આપણા માટે ભગવાન પાસે થોડુંક કહેવાય ને કે ડિસ્કાઉન્ટ છે આપણા માટે. બરાબર. અને આમ જોઈએ તો ખરેખર ભગવાન કોઈનો પક્ષપાત કરતા નથી. કઈ રીતના સમજી શકીએ? જો ભગવદ્ ગીતા બધા માટે છે ને, ભગવદ્ ગીતા આપી તો ભગવાન એવું કીધું કે ના ના હિન્દુ માટે છે. ભગવાને અર્જુનને એમ કીધું અર્જુન તું હિન્દુ છો એટલે ભગવદ્ ગીતા આપું છું, અર્જુન તું ભારતીય છો એટલે તને ભગવદ્ ગીતા આપું છું, આવું કીધું. ભગવાને અર્જુન એમ કીધું અર્જુન તું ક્ષત્રિય છો એટલે ભગવદ્ ગીતા આપું? નહીં. ક્ષત્રિય, બ્રાહ્મણ, વૈશ્ય, શુદ્ર, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, ભારતીય, અમેરિકન, ઇન્ડિયન, વોટ એવર, ગમે તે હોય, બધા માટે આપી છે. પણ સ્વીકારવી તો આપણે પડશે કે નહીં? પક્ષપાત નથી, આપ્યું બધા માટે છે, આપણે સ્વીકારવું પડશે. બરાબર. હું એક એક્ઝામ્પલ આપતો હોઉં છું. તમારા સોસાયટીમાં વોડાફોન નો
ટાવર નાખે છે વોડાફોન કંપની, બરાબર. તમે તમારી ઘરે બેઠા બેઠા મોબાઈલમાં મારે વોડાફોન નું ટાવર નથી આવતું, મારે નેટવર્ક નથી આવતું, તારામાં આવે તો હા મારે આવે, મારે નથી આવતું. પણ વોડાફોન નું સિમ કાર્ડ તો નાખવું પડે કે નહીં? ટાવર તો બધા માટે નાખ્યું છે, એ પક્ષપાત નથી કરતા વોડાફોન વાળા. વોડાફોન વાળા એવું કીધું કે ના ના આ 5 ઘરમાં જ મારું નેટવર્ક જવું જોઈએ, 6ઠા ઘરમાં ના જવું જોઈએ, આવું કે છે. તમે સિમ કાર્ડ તો ચડાવો ભાઈ. તો ભગવાન છે એવી વસ્તુ કે છે કે પક્ષપાત કોઈના માટે નથી. તમે ભગવદ્ ગીતાનું સિમ કાર્ડ તો ચડાવો. તમે એમ કહો ભગવાન મારું ધ્યાન નથી રાખતા, પણ રાખશે તું સિમ કાર્ડ તો ચડાવી જો એક વખત. તું નેટવર્ક જ નથી, તારું કનેક્શન જ નથી તું બિલ્ડઅપ કરતો, તો એ તારું ધ્યાન તો રાખે જ છે કૃષ્ણ, તો ધ્યાન તો રાખે જ છે, તને કદર નથી. પણ એક વખત એ સિમ કાર્ડ ભગવદ્ ગીતા નામનું સિમ કાર્ડ ઇન્સ્ટોલ કરી જો, પછી તને ખબર પડે કૃષ્ણ કેટલું ધ્યાન રાખે છે. એટલે ખરેખર ભગવાન કોઈનો પક્ષપાત કરતા નથી. ભગવાન માટે બધા સરખા છે. મા બાપ હોય ને એના બધા બાળકો સરખા હોય. ગમે એવું બાળક હોય ને, ઇવન દારૂડિયો ને જુગારીઓ હોય ને દીકરો, તો માં કોઈ દી એમ ન કે ના મારો દીકરો ખરાબ છે, કે કોઈ દિવસ કોઈ દી ના કે, માં ના કે. એવી રીતના આ પણ આપણી માં છે, આપણા પિતા છે, કોઈ દિવસ એમ બધાનો ઉદ્ધાર કરે. પૂતનાનો ઉદ્ધાર કરી દે, એ કંસનો ઉદ્ધાર કરી દે, રાવણનો ઉદ્ધાર કરી દે. ભલે વધ કરવા આવે, વધ કરીને એ ઉદ્ધાર જ કરે. ભગવાન છે, બરાબર. પણ ભગવાન કોઈ પ્રત્યે એનો મતલબ નહીં કે આપણે રાવણ જેવા બની જાય તોય ઉદ્ધાર કરશે, ના ના ના, એવું વિચારતા નહીં. અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિભાવે મારી સેવામાં પરોવેલા રહે છે તો એને સાધુ માનવું જોઈએ. ભગવાન શું કે છે કે કોઈ ભક્તિમાં હોય અને ક્યારેક એવું બને કે કઈક ભૂલ થઈ જાય, કોઈ જૂની આદતો હોય, જૂની ટેવ હોય, જૂની સંગતો હોય, કુટેવો હોય, તો ભક્તિમાં આવ્યા અને ક્યારેક એવું થયું કે શું થયું, ભૂલ થઈ ગઈ, તો આપણે એને શું માનવું જોઈએ? સાધુ માનવું જોઈએ. કારણ કે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતના સ્થિત થયેલો છે. એટલીસ્ટ એને ભગવાન કૃષ્ણની ભક્તિ કરી ને એ બહુ મોટી વાત છે. તમે સમજો છો? કોઈ માણસ કૃષ્ણની ભક્તિમાં આવે છે, કૃષ્ણ ભાવના મૃતમાં આવે છે, તો કોઈક જૂના એના વિચારો, જૂનું એનું એસોસિએશન, જૂની પાપ કર્મની પ્રવૃત્તિઓ હજી નીલ ના થઈ હોય, હજી એટલી પવિત્રતા ના આવી, તો ક્યારેક એવું થાય કે કંઈક ભૂલ થઈ જાય એનાથી, કંઈક વર્તન ક્યારેક ખરાબ થઈ જાય, કંઈક કોઈ ખરાબ કામ થઈ જાય, તો ભગવાન એમ કે છે, શું કે છે? સાધુ માનવું જોઈએ. આપણે સાધુ માનવું જોઈએ. જેને ભૂલ જેનાથી થઈ છે ભાઈ પોતે ના માનવું જોઈએ ના ના હું સાધુ છું ભાઈ, ભગવાને કીધું છે મારાથી તો ભૂલ થઈ જાય, તમારે બધા મને સાધુ માનવાનું છે. ભગવાને કીધું છે ભાઈ, ભગવાન ભગવદ ગીતામાં કીધું મારાથી તો ભૂલ થાય, સાધુ માનો બધા મને સાધુ. એમ નહીં. ભૂલ થઈ જાય તો આપણે આત્મજ્ઞાનીમાં બળવાનું છે કે આવો વિશ્વાસઘાત મારાથી થાય કેમ, હું મારા ગુરુ મહારાજ પ્રત્યે આવો વિશ્વાસઘાત કેમ થાય, હા, કૃષ્ણ પ્રત્યે આવો વિશ્વાસઘાત હું ના કરી શકું. આપણે આત્મજ્ઞાનીમાં બળવાનું છે. પણ બાકીના બધા એને સાધુ માનવું જોઈએ. ભૂલ કોનાથી ન થાય, ભૂલ તો થઈ જાય, બરાબર, આવું માનવાનું છે. ભલભલા વ્યક્તિઓથી ઘણી વખત ભૂલ થઈ, માયાદેવી બહુ પ્રબળ છે, ભક્તિમાં આવ્યા પછી પણ ભૂલ થઈ જાય, આપણે સાધુ માનવાના છે, બરાબર. કારણ કે ભગવાન કૃષ્ણની ભક્તિ કરવી ને બહુ મોટી વાત છે. વાસુદેવ સર્વમિતિ સમહાત્મા સુદુર્લભ. કોઈ વ્યક્તિ કૃષ્ણની ભક્તિમાં આગળ પડતો છે ને એટલે સમજવાનું કે એ કોઈ સામાન્ય વસ્તુ નથી. હવે ભગવાન આગળ કે છે કે ભાઈ જે સાધુ માને, બરાબર, જે એ તો ધર્માત્મા બરાબર જ થઈ જાય. આપણે એને સાધુ માનીએ તો શું થઈ જાય? તો ભગવાન કે છે કે ધર્માત્મા થઈ જાય. કોણ ધર્માત્મા થઈ જાય? કે આપણે એને સાધુ માન્યા, આપણે એની ભૂલ, ઠીક છે હાલો ભક્તિમાં ફરીથી લાગી જાવ, અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે ભાઈ તમે ભક્તિમાં આવ્યા, તમારાથી નાની એવી ભૂલ થઈ ગઈ, કઈ વાંધો. આપણે તો શું કરીએ? ચાલે જ નહીં, પ્રભુજીથી આવી ભૂલ થાય જ કેમ? થાવી જ ના જોઈએ. આમ તો મોટી મોટી વાત કરતા હોય, ભક્તિમાં આમ છે ને ભક્તિમાં તેમ છે, 16 માળા કરીએ છીએ, આવી ભૂલ કેમ? આપણે તો ઓલું બાયનોક્યુલર લઈને ભક્તિ કે જે ભૂલને મોટી કરીએ, પ્રચાર કરીએ ભૂલનો. ભગવાન ના પાડે છે એવું ના કરવું જોઈએ. વૈષ્ણવોથી ક્યારેક ભૂલ થાય માફ કરવા જોઈએ, ક્ષમા કરવી જોઈએ, સાધુ માનવા જોઈએ. અને જો આપણે એને સાધુ માનીએ ને તો આપણે ધર્માત્મા બની જઈએ છીએ અને આપણે સ્થાયી શાંતિ પ્રાપ્ત કરીએ. અચ્છા, તો આપણે તો ધર્માત્મા બની ગયા, સ્થાયી શાંતિ પ્રાપ્ત કરી, તો જેને ભૂલ કરી એનું શું થાય? જેની ભૂલ થઈ, જે ભક્તિમાંથી પડી ગયા, એક વખત ભક્તિમાં આવ્યા ભક્તિમાંથી પડી ગયા, એનું શું થાય? તો ભગવાન અર્જુનને કે છે કે અર્જુન ઉભો થા અને જાહેરાત કર. શું? તો કે કોંતીય પ્રતિજાનીહિ ન મે ભક્ત્યા પ્રણશ્યતિ. તું જાહેરાત કરી દે, મારા ભક્તોનો તો કોઈ દી નાશ ના થાય. ભલે એક વખત ભક્તિમાં આવ્યા, 1 માળા થઈ, 2 માળા થઈ, એસોસિએશન છૂટી ગયું, લેવલ 1 કર્યું, લેવલ 2 કર્યું, એસોસિએશન છૂટી ગયું, ફરીથી આગળ ના ભક્તિમાં વધી શક્યા, તો કોઈ કે કાંઈ વાંધો નહીં. એક વખત કૃષ્ણ બોલ્યા છે ને, એક વખત ધામની ટિકિટ કન્ફર્મ છે. ભલે કદાચ 2, 4, 5 જન્મો વધારે જોશે,
કારણ કે પવિત્રતા તો જોશે, બરાબર. વાર લાગશે, પણ એકવાર બોલ્યા છે મતલબ ટિકિટ કન્ફર્મ છે. થોડું મોડું થશે પણ ટિકિટ કન્ફર્મ છે. એટલે ભગવાન કહે છે કે મારા ભક્તોનો કોઈ દી વિનાશ થતો નથી. કારણ કે ભગવાન પોતે પણ બોલી શકતા હતા ને ઉભા થઈને કે ભાઈ હાલો હું તમને બધાને કહી દઉં છું કે મારા ભક્તોનો નાશ ના થાય, પણ ભગવાને શું કીધું કે અર્જુનભાઈ તું કહી દે. શું કામ? તો કે ભાઈ ભગવાન છે ને એના ભક્તોના વચનને ક્યારે ઝૂટલાવતા નથી. એના ભક્તોએ કોઈએ કહી દીધું કે ભાઈ ભક્તોનો નાશ ના થાય એટલે ભગવાન નાશ થવા દે નહીં. ભગવાન પોતાના વચન ઉપરથી ક્યારેક ફરી જઈ શકે છે. આ તો કૃષ્ણ છે ને આ તો લીલાધારી છે ભાઈ. ક્યારેક ફરી જાય, પોતે વચન આપે કે ના યુદ્ધ ભૂમિમાં હું શસ્ત્ર ઉપાડીશ નહીં, પણ ભીષ્મદેવ એમ કે છે કે ના ના હું શસ્ત્ર ઉપડાવીશ. તમે મારું વચન તોડાવ્યું છે, હું તમારું વચન તોડાવું. આ તો ભક્ત ને ભગવાનનો પ્રેમ છે. ભગવાન કે કાંઈ વાંધો નહીં. ભગવાન રથ ઉપરથી ઉતરી રથનું પૈડું લઈને દોડે છે ને. ભીષ્મદેવ આજ તો ઈચ્છતા હતા, આજ જે લોકો ભીષ્મદેવને મહાભારતની દ્રષ્ટિએ જોવે છે એ અલગ એંગલથી જોવે છે, અને જે લોકો ભીષ્મદેવને ભાગવતમના એંગલથી જોવે છે એ અલગ એંગલથી જોવે છે. એટલે હું કહું છું તમારે બધા ભાગવતમ એટેન્ડ જરૂરથી કરવું જોઈએ. ભાગવતમ તમે સાંભળશો ત્યારે ખબર પડશે કે ખરેખર કોણ છે કુંતી મહારાણી, કોણ છે 5 પાંડવો, કોણ છે દ્રૌપદીજી, કોણ છે ભીષ્મદેવ, કોણ છે વિદુરજી, ઉદ્ધવજી. ત્યારે ખબર પડશે, ત્યાં સુધી તમને ખબર નહીં પડે, બરાબર. તો ભગવાન જે છે એના ભક્તોના વચનને ક્યારે ઝૂટલાવતા નથી. શીલ પ્રભુપાદજી આપણને કીધું છે 16 માળા કરો, 4 નિયમોનું પાલન કરો, મંગલા આરતી કરો, ભગવદ ગીતા અને ભાગવતમનું શ્રવણ કરો. ગોલોક વૃંદાવન ધામની ટિકિટ હું અપાવીશ. કોણ કે છે? શીલ પ્રભુપાદજી. તમને આગલા ડોરેથી એન્ટ્રી નહીં મળે તો શીલ પ્રભુપાદજી કહે છે પાછલા દરવાજાની ચાવી મારી પાસે છે. તમારામાં એટલી શુદ્ધતા નહીં હોય કે આગળથી એન્ટ્રી નહીં આપે તો પાછલો દરવાજો હું મારી ચાવી કાઢીને ખોલીને તમને લઈ જઈશ, પણ લઈ જઈશ. આ કોના વચન છે? ભક્તના. અને ભક્તના વચનો ભગવાન ઝૂટલાવતા નથી. આ યાદ રાખવું જોઈએ. તો શીલ ભગવાનની કૃપા એટલે શું માનો છો તમે? ભગવાનની કૃપા એટલે આપણા ગુરુ મહારાજની કૃપા. એ બે સમાન વસ્તુ છે. કઈ સ્વયં શ્રી કૃષ્ણ આવીને તમારા ઉપર કૃપા મારા ઉપર નથી કરવાના. અત્યારે આપણામાં એટલી પવિત્રતા શુદ્ધતા નથી, તો ભગવાન એના પાર્ષદોને મોકલે અને એની જે કૃપા અને એના જે આદેશ મતલબ ભગવાનના આદેશ છે બે સમાન છે, એમાં કોઈ તફાવત નથી. આ આપણે સમજવું જોઈએ, બરાબર. એટલે ક્યારેક એવું થાય કે ભગવાનના ભક્ત હોય તો ક્યારેક અપૂર્ણ હોય. અહીંયા બે પ્રસંગ છે. કયા પ્રસંગ છે તમને ખબર છે? બાજુ વાળા કોઈને આઈડિયા છે? ટાઈમ ઓછો છે આપણી પાસે. હા, એક ઇન્દ્રજી છે તો બરાબર. પ્રસંગ કયો છે ખબર છે? ચાલો હું જ બોલી જાઉં છું. ગોવર્ધન લીલા એક પેલો પ્રસંગ છે. દિગ્નેશજી બોલવું છે તમારે? બોલો. હા પ્રભુજી. હા બીજો બોલો બોલો. બ્રહ્માજીને પેલું જયારે ભગવાન પાછું જ્ઞાન કરાવે છે ને, એટલે હા બ્રહ્મ વિમોહન લીલા. બ્રહ્મ વિમોહન લીલા. એટલે હવે ઇન્દ્રજી ભગવાનના ભક્ત હતા અને બ્રહ્માજી ભગવાનના ભક્ત હતા, પણ ઇન્દ્રને એક વખત ઘમંડ આવી જાય છે. વરસાદ તો હું વરસાવું છું. આ કૃષ્ણ થોડું કઈ કરી શકે, ઓળખવામાં ભૂલ થાય છે અને પોતાનો કોપ વરસાવે છે વ્રજ ઉપર. ભગવાન છે બરાબર ગિરી ગોવર્ધનજીને ધારણ કરી લે છે, વધારે વરસાદ આપે, વધારે. ભગવાન બરાબર કોઈને કઈ થવા નથી દેતા. પછી ઇન્દ્રને ખબર પડે છે અરે આ તો સાક્ષાત ભગવાન છે. જો ઇન્દ્ર છે સ્વયં એનો એરાવત હાથી લઈને આવે છે અને ભગવાનનો અભિષેક કરે છે. આ ભગવાનનો ઇન્દ્ર દ્વારા અભિષેક થયેલો એક કુંડ અત્યારે પણ વ્રજમાં છે. એ કુંડ બરાબર ઇન્દ્ર એ અભિષેક કરેલો હતો ભગવાનનો, અત્યારે હજી વ્રજમાં છે, બરાબર. તો આવું ક્યારેક થાય, ભૂલ થઈ જાય. એવી રીતના બ્રહ્માજી કે આ થોડા ભગવાન હોય, આ કોઈ રીત છે કઈ ભોગ લગાડવાની? આ બધા નાના નાના બાળકો ભેગા બેઠા છે, આનું એઠું ઓલો ખાય ને બરાબર ભગવાનના મોઢામાંથી અમુક તો લઈ લે. મધુમંગલ બાજુમાં બેઠા હોય, લાડવો ભગવાનના મોઢામાંથી લઈ લે, બરાબર. અથવા તો પોતાના કહેવાય ડબ્બામાંથી ટિફિન માંથી કાઢીને આપે આ લ્યો આ ખાવ. આ કઈ રીત છે? નથી આમાં તુલસી પત્ર, નથી કોઈ આ કઈ ભોગ લગાડવાની ટેકનિક છે? બ્રહ્માજી મોહિત થઈ જાય છે અને એમ થાય કે લાવો પરીક્ષા કરવા દે. પરીક્ષા કરે છે. ભગવાન પોતાને અસંખ્ય નારાયણમાં વિસ્તાર કરી દે છે. પછી બ્રહ્માજી આવે છે ભગવાન ભૂલ થઈ ગઈ, હું તો તમારું બાળક છું, માફ કરી દે. બ્રહ્માજી આવે છે. ક્યારેક આવું થાય તો ભક્તોથી પણ ક્યારેક ભૂલ થાય. આપણે એને ભૂલને મોટી ના કરવી જોઈએ. એ પાર્થ જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે એવો ભલે નિમ્ન યોનિમાં જન્મેલા સ્ત્રીઓ, વેશ્યો, શુદ્રો, શ્રમિકો હોય તો પરમ ગતિને પામે છે, બરાબર. ભગવાન એમ કે છે કે મારા ધામમાં જાતપાતનો કોઈ ભેદભાવ નથી.
જાતપાતનો કોઈ ભેદભાવ નથી, ગમે તે હોય. બરાબર. જનરલી અહીંયા નિમ્ન યોનિમાં જન્મેલા એટલે સ્ત્રીઓ લખેલી, ઘણા બધા માતાજીઓનો વિરોધ થાય, નિમ્ન યોનિમાં તો સ્ત્રીઓ કેમ ભાઈ? એવું નથી. એ સમય એવું હતું કે વેદો વાંચવા માટે લાયકાત હતી, એ લાયકાતમાં સ્ત્રીઓની બાદબાકી છે, સ્ત્રીઓ વેદો ના વાંચી શકે. અને આમ પણ જનરલાઇઝ તમે જો તો સ્ત્રીઓનું કેવું છે કે બહુ બધી તપસ્યા ના કરી શકે. હવે એવું ના જ કરી શકે એવું નથી, બહુ બધા એક્ઝામ્પલ પણ છે, લાઈક મીરાબાઈ છે, જાનવા દેવી છે, સકુબાઈ છે, સ્વયં દ્રૌપદીજી, પાંચાલીજી છે, કુંતી દેવી છે, બધા ભગવાનના પરમ ભક્ત, મહાન ભક્ત છે, પણ ઓછું જોવા મળે. ધારો કે ઋષિમુનિઓ જાજા હોય, પુરુષો જાજા હોય, વેદોનું શ્રવણ પઠન તપસ્યા એ વધારે કરતા હોય. તો સ્ત્રીઓ શું કરે? ઘર સાચવે અને સાથે સાથે પતિને સપોર્ટ કરે. એટલે શાસ્ત્રમાં એવો ઉલ્લેખ છે કે પતિ જે કઈ સાધના કરે ને જે કઈ માળા કરે ને એનું 50% ફળ છે એની પત્નીને પ્રાપ્ત થાય, કાંઈ કર્યા વગર. એટલે જે કોઈ પતિ 16 રાઉન્ડ કરતા હોય એટલે એને 8 રાઉન્ડ તેના પત્નીના ગણીને ચાલવાનું. 8 રાઉન્ડ નું શ્રેય એની પત્નીને જાય છે. હું નથી કહેતો, શાસ્ત્ર કહે છે. બરાબર. કારણ કે એ તમને સપોર્ટ કરે છે ને. ભગવાન કે છે કે સ્ત્રીઓ હોય. અને અહીંયા બીજી વાત છે, જો કે એ સમયે પણ એવું હતું, અત્યારે પણ ઘણા બધા મહિલાઓને એવું માને ને, નીચી માને મહિલાઓ. એ સમયે પણ થોડું એવું હતું એ સમયમાં. એટલે ભગવાને સ્પેશિયલ એટલા માટે પણ ઉલ્લેખ કરે. ખરેખર મહિલાઓનો એવું ન હોય. મહિલાઓનો છે ને આઈક્યુ ઊંચો હોય, બુદ્ધિશાળી હોય મહિલાઓ. અને બીજું શું હોય એની અંદર એક પ્લસ પોઈન્ટ હોય, ઈક્યુ, જે પુરુષોમાં ન હોય. પુરુષોમાં ઓછો હોય, ઇમોશનલ ક્વોશન્ટ. મહિલાઓમાં ઇમોશન હોય, મહિલાઓની અંદર મમતા હોય, મહિલાઓમાં પ્રેમ હોય. મહિલાઓને તમે એકવાર માતાજીઓને કહી દો ને કૃષ્ણ ભગવાન છે ને એની પૂજા કરવાની છે, જલ્દી સ્વીકારી લે. પ્રભુજીને કયો તો, અચ્છા કૃષ્ણ ભગવાન છે, શિવજી કોણ છે? ભગવાન તો નિરાકાર છે, વેદોમાં તો નિરાકારના શ્લોક છે. ક્યાંયથી શ્લોકો લઈ આવે ને સમજાવવામાં આપણને પરસેવો વળી જાય. માતાજી હોય તો સરળતાથી 2-4 શ્લોક સમજાવો, ભક્તિ કરવાનું કહો, માળા લઈ લઈને ભોગ લગાડવા માંડે. કારણ કે ઇમોશનલી એટેચ થઈ જાય જલ્દીથી. એ પ્લસ પોઈન્ટ છે ભક્તિમાં આગળ વધવા માટે, જલ્દીથી. બરાબર. એટલે ભગવાન કહે છે. બીજું એ વેશ્યની વાત છે. વેશ્ય એટલે બિઝનેસમેન હોય, કેવા હોય? રજોગુણમાં ડૂબેલા હોય ને, પૈસા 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 પૈસા, બહુ ભક્તિ ના થાય બિઝનેસમેન થી. તો ભગવાન કે કાંઈ વાંધો નહીં, વેશ્યો અને શુદ્રો, જે શ્રમિકો મજૂરી વર્ગ હોય એ બધા ક્યાંથી ભક્તિ કરી શકે? તો ભગવાન કે કાંઈ વાંધો નહીં. અહીંયા ગમે તે હોય, જનરલી કેવું હોય કે ભાઈ બ્રાહ્મણોથી જ ભક્તિ થાય, બ્રાહ્મણ સિવાય કોઈ ભક્તિ કરી શકે નહીં. ભગવાન એનું એક ખંડન કરે છે. કાંઈ એવું જરૂરી નથી. ધામમાં જવા માટે એવું કાંઈ જરૂર નથી. તમે સ્ત્રીઓ હોય, વેશ્યો હોય, શુદ્રો હોય, ગમે તે હોય, પરમ ગતિને પ્રાપ્ત કરી શકે છે. ભગવાનના ધામમાં કોઈ ભેદભાવ નથી. કારણ કે આ બહારનો દેખાવ છે, જે કઈ છે, સ્ત્રી છે, પુરુષ છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, શું છે? એ તો આ ઉપરના કપડા છે. અંદર શું છે? આત્મા છે. આત્માનો કોઈ ધર્મ નથી. આત્માનો એક જ ધર્મ છે, કૃષ્ણની સેવા કરવી. બરાબર. હવે આગળ કે છે કે તો પછી હવે અહીંયા આગળ વાત થઈ કે એ બધાય પરમ ગતિ પામે. કોણ? શૂદ્રો, વૈશ્યો, નિમ્ન યોનિમાં હોય એ બધા. તો પછી ધર્માત્મા બ્રાહ્મણો અને જે ભક્તો હોય, જે ભક્તિ ખરેખર કરતા હોય, અને રાજર્ષિઓ વિશે તો કહેવાનું જ શું? એની તો પરમ ગતિ થાય જ ને, ભગવાન એમ કે છે. બરાબર. એટલે માટે આ ક્ષણિક દુઃખમય જગતમાં જન્મીને મારી પ્રેમમય સેવામાં પોતાને પરોવી દો. ભગવાન શું કે છે? ભગવાન આ જગતની વ્યાખ્યા આપે છે. શું કે છે? ફરીથી આગળ કહેતો છે સંસાર કેવું છે? દુઃખાલયમ અશાશ્વતમ. અહીંયા ફરીથી ભગવાન શું કે છે? અનિત્યમ અસુખમ લોકમ. કેવું આ લોક છે? તો કે અનિત્યમ, નિત્ય નથી. ઘણા બધા સંતો મહંતો એના લેક્ચરમાં કહેતા હોય બ્રહ્મ સત્ય જગત મિથ્યા. જગત મિથ્યા નથી. આ શ્લોકમાં ભગવાન કહે છે જગત મિથ્યા નથી. જગત શું છે? અનિત્ય છે. જગત સાચું છે. ભગવાને આપણા માટે બનાવેલું છે. આપણી પ્રગતિશીલ શુદ્ધિકરણનો જે તબક્કો પ્રાપ્ત કરી શકીએ ને, એટલા માટે આ જગતની રચના કરી છે. સાચું રચના કરેલી છે, ખોટું નથી. પણ કેવું છે? અનિત્ય છે. વારંવાર અહીં પ્રલય આવે છે, મૃત્યુ થાય, જન્મ થાય. બરાબર. એટલે ભગવાન અહીં સમજાવી રહ્યા છે કે બહુ બધા અલગ અલગ વર્ગીકરણ છે જે લોકોના. બરાબર. એ બધા જ ભગવત પ્રાપ્તિ કરી શકે છે. અને ભગવાન કે છે કે ભાઈ તમે મારા અંશો છો. શું કામ તમારા અહીંયા અનિત્ય, અસુખમ આવા લોકની અંદર તમારે રહેવું છે? વાય? તમે એના માટે બનેલા નથી. ભગવાન શું કે છે? આપણે ખરેખર આ દુઃખ ભોગવવા માટે બનેલા નથી. આપણે તો ભગવાનના ધામમાં પરમ આનંદ, બરાબર, પ્રાપ્ત કરવા માટે બનેલા છીએ. એટલે ભગવાન એ સમજાવી રહ્યા છે આપણને બધાને કે ધામમાં જવાની તૈયારી કરવી જોઈએ. અનિત્યમ અસુખમ લોકમમાં રહેવાની જરૂર નથી. એટલે આ વિવિધ પ્રકારના વર્ગોની અંદર કોઈ તફાવત નથી. આપણે જોયું
ભક્તિ સેવા અને શુદ્ધ ભક્તોની શક્તિ એ સૂચવે છે. શુદ્ધ ભક્તોના શરણે જાય ને, બરાબર, એ આપણને સમજાવે છે. અને આશ્રયનું જે છે ખૂબ જ મહત્વ છે, બરાબર છે. અને હવે આ અધ્યાયનો છેલ્લો શ્લોક. ઘણા બધા એમ કે ભગવદ્ ગીતાનું જે સાર છે કર્મયોગ છે, પણ હું એમ કહું છું ભગવદ્ ગીતાનો સાર છે આ શ્લોક છે. અને બીજો એક શ્લોક છે આગળ, સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. આ સાર છે ભગવદ્ ગીતાનું. અને ખરેખર ભક્તિ એટલે શું છે? 9.34 માં ભગવાન કે છે ને આવું ને આવું 18.65 માં પણ કે છે, મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વેચ્યસી યુક્તે તમ આત્માનમ મત પરાયણ. તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે. ભગવાન શું કે છે? મન લગાડવાની વાત કરે છે. આપણે એમ કે ભગવાન મારું મન તો ક્યાંય ક્યાંય લાગેલું છે, તમારા સિવાય જ્યાં કયો ત્યાં મન લગાડો, તમારામાં એકમાં મન ના લાગે. તમે કયો ત્યાં હું મન લગાડું. અત્યારે આ ક્લાસ ચાલુ હોય, ભલે મને સાંભળતા હોય, મન તો ક્યાંય લાગેલું હોય. પ્રભુજી જલ્દી પૂરું કરે તો સારું. 10:32 થઈ ગઈ છે. રોજ 5-10 મિનિટ મોડું કરે, સુવામાં મોડું થાય. સવારે એક તો ઉઠાય નહીં, મંગળા આરતીમાં પાછું ઉઠવાનું કે, પાછા એમ કે જપમાં આવજો. પોતે ક્લાસ 11 વાગ્યા પહેલા પૂરો કરે નહીં, અને પાછું એમ કે જપમાં આવજો. મન તો ક્યાંય ક્યાંય ફરતું હોય. જનરલી ચર્ચામાં મન લાગેલું નથી હોતું. તો ભગવાન મન નથી લાગતું. તો ભગવાન કે કાંઈ મન નથી લાગતું, એક કામ કર, મદ ભક્તો મારો ભક્ત બની જા ને. ઠીક છે ભાઈ, મન ના લાગે તો ભક્ત બનીશ. મન નથી લાગતું તો ભક્ત બનવું એટલે શું? ઇન્દ્રિયોને લગાડવું. ભક્ત બનવું એટલે શું? ભોગ લગાડવાનું, ભગવાનનું નામનો જપ કરવાનું. આપણે મોઢેથી જપ કરીએ, કાનથી સાંભળીએ, મોઢેથી ભગવાનનો પ્રસાદ. એટલે શું કર્યું આપણે? ઇન્દ્રિય લગાડી. ભગવાનનો મહિમા ગાન કરીએ. એનાથી શું થાય? તો કે મન એની મેળે લાગે. હવે આપણે એમ કે ભગવાન તમે કયો એનો ભક્ત બની જાવ, નરેન્દ્ર મોદીનો ભક્ત બની જાવ, રાહુલ ગાંધીનો, અમિતાભ બચ્ચન, સચિન તેંડુલકર, તમે કયો એનો, તમારો ભક્ત હું નથી બની શકું. એમ ભગવાન કે કાંઈ વાંધો નહીં. તો મારો ભક્ત ના બની શકે તો મધ્યાજી મારી પૂજા કરીશ. આખો દિવસ કદાચ ભક્ત બની તો તારે ભોગ ને બધું લગાડવું પડે. મધ્યાજી પૂજામાં તો 2 ટાઈમ જ હોય છે ભાઈ, સવાર ને સાંજ. બરાબર, ધૂપ ને અગરબત્તી ને દીવો ને 5 મિનિટ સવાર 5 મિનિટ સાંજ, આટલું કરીશ પૂજા. ભગવાન ના ના, તમારી પૂજા ક્યાંથી થાય? મારું મન તમારી પૂજામાં લાગેલું છે, તમારી પૂજા થાય નહીં. તો ભગવાન કે કાંઈ વાંધો નહીં. તો છેલ્લો રસ્તો, મામ નમસ્કુરુ. હવે ભગવાન એમ કે છે કે બીજું કઈ ના થાય તો કાંઈ નહીં, નાલાયક માણસ, મને ખાલી નમસ્કાર કરીશ કે નહીં? મંદિરે ક્યારેક નીકળતો હોય રસ્તામાંથી, બ્રેક કરજે અને અંદર આવીને ખાલી દંડવત તો કરજે એકાદ વખત. કૃષ્ણ એમ કે છે, બાકીનું હું જોઈ લઈશ. ભગવાન શું કે છે? ખાલી એક વખત દંડવત કર ને, એક વખત તું આવજે મારી સામે, બાકીનું બધું જોઈ લઈશ. એકવાર નમસ્કાર કર ને, ભક્ત નો બનાવી દો તો મારું નામ નહીં. કૃષ્ણ કહે છે આવજો એક વખત, ઇસ્કોનના મંદિરે જાજો, દર્શન કરજો, થોડી વાર બેસજો, હરે કૃષ્ણ મહામંત્ર જપ કરજો, એટેચમેન્ટ થઈ જશે. ભગવાન કે છે મામ નમસ્કુરુ, મારી પૂજા કર, મને નમ. ઘણા બધા એમ કે ક્યાં કે છે ભક્તિ કરવાનું, ક્યાં છે કીર્તન કરવાનું, ક્યાં કે નમસ્કાર કર, બધું જ ભગવદ ગીતામાં ક્લિયર કટ આપેલું છે. અને આપણે ઇસ્કોન છે, ઇસ્કોનના ડિવોટીઝ 100% ભગવદ ગીતા શ્રીમદ ભાગવત તમને ફોલો કરવાની કોશિશ કરી રહ્યા છીએ. કાંઈ આપણે ઉપજાવી કાઢેલી કોઈ પદ્ધતિ નથી. ઇસ્કોનના ભક્તો જે કાંઈ એનો પહેરવેશ કયો, કે જે કાંઈ એનો મંત્ર જાપ કયો, જે કાંઈ બીડબેક છે, જે કાંઈ એનું વાણી વર્તન, એ ક્યાંય કોઈ ઉપજાવી કાઢેલું નથી. એવું નથી કે શ્રી પ્રભુપાદજી આપેલી પદ્ધતિ, ના, પ્રભુપાદજી આપેલી પદ્ધતિ એવું નથી. ભગવદ ગીતામાંથી જેનો સાર ગોતીને પ્રભુપાદજી આપણને 4 નિયમો આપે, 16 માળા આપે, તો બધું જ ભગવાન જે કહી ગયા છે, બરાબર, એ કે છે. તો આખી ભગવદ ગીતાનો આ સાર છે. ભગવાનમાં મન લગાડીએ, ભક્તિ કરીએ, પૂજા કરીએ અને નમસ્કાર કરીએ. નમસ્કાર કરવા જોઈએ, દંડવત પ્રણામ કરીએ. નમસ્કાર એ સાયન્સ છે. દંડવત કરીએ, ધીમે ધીમે અહમ છે ઓછો થતો જાય, કમંડ તૂટતો જાય આપણો, બરાબર. એટલે ખાલી કાંઈ ના થાય ને, નમસ્કાર કરીએ તો ભગવાન કે બાકીની મારી લીલા તું જોઈ લેજે. આપણે તો શું કહીએ, હું તો નમસ્કાર ના કરું, હમ નહીં સુધરેંગે, હું તો સુધરી જ નહીં, મારે તો અહીંયા જ રહેવું છે. તો ભગવાન કે તો પછી તારી ઈચ્છા, કારણ કે સ્વતંત્રતા આપેલી છે આપણને બધાને. પરાયણે તો ભક્ત બનાવીને ધામમાં ના લઈ જાય ને, હાથ પકડીને આટલો બધો રસ્તો આપે છે, તોય જો ધામમાં ના જવું હોય તો આમાં કૃષ્ણનો દોષ નથી, દોષ આપણો છે. આપણે જ્યાં વારંવાર દુઃખી થવું હોય તો પછી આમાં આપણી પાસે બીજો કોઈ ઓપ્શન નથી. બાકી જો કેટલા સુંદર મજાના શ્યામ સુંદર ઉભા છે, 3 જગ્યાએથી વડેલા, હાથમાં બાંસુરી છે, ત્રિભંગ લલિત સ્વરૂપ છે કૃષ્ણનું. આપણે જઈ શકીએ છીએ ધામમાં, બરાબર. ને ગયેલા છે બહુ બધા સંતો, મહંતો, ભગવાનના પરમ ભક્તો. તો આવી રીતના સરસ મજાનો 9મો અધ્યાય પૂર્ણ થાય.
અને આ અધ્યાયની અંદર છે અનન્ય ભક્તિ છે, જેને ગુહ્યતમ જ્ઞાન કીધું છે, જે ભગવદ ગીતાનો જે સારાંશ છે અહીંયા આપેલો છે. બરાબર, બધાએ ખૂબ જ શાંતિપૂર્વક મને સાંભળ્યું. મારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન.